8:30 થયા છે. આપણે મંગલતાને વધાવી અને શરૂઆત કરીએ ક્લાસની. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं येन ભૂતલે સ્વયં રૂપ કદા મह्यं દદાતિ સ્વપદાન્તિકં. વંદેહમ શ્રી ગુરો શ્રીયુતપદકમલં શ્રી ગુરુन् વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપં સાગ્રજાતં સહગણ રઘુનાથાન્વિतं तं સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજન સહિतं કૃષ્ણ ચૈતન્ય દેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્रणमामि હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભો નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ બધાને. હરે કૃષ્ણ માતાજી. ગુરુ હરે પૂર્ણિમાનો પ્રણામ અમારા બંને તરફથી. હા, હરે કૃષ્ણ બધાને. હરે કૃષ્ણ. ખૂબ સરસ. કૃષ્ણમ વંદે જગત ગુરુ. યસ, ભગવાન પાસેથી આપણને આટલું સરસ જ્ઞાન મળ્યું છે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ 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 માતાજી. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ. ખૂબ સરસ. ઓકે, તો આજે આપણે આપણો અધ્યાય 10 ખૂબ સરસ વિભૂતિ યોગ આપણે સમજાતા ગઈકાલે. મને સ્ક્રીન દેખાઈ રહી છે? પાણી પી જવાનું, કાઢી નાખવાનું. પૂજન પ્રભુ, મારી સ્ક્રીન દેખાઈ રહી છે? હા, દેખાઈ રહી છે. ઓકે. તો ગઈકાલે આપણે શ્લોક જોયા હતા, 11 શ્લોક સુધી જોયા હતા. 8 થી 11 શ્લોક જે હતા એ ચતુશ્લોકી ગીતા હતી અને એટલા માટે આમ અધ્યાયનું એટલે પણ મહત્વ હતું. આપણે કાલે ખૂબ સુંદર ભગવાનની લીલા પણ જોઈ અને ભગવાને કેવી રીતે ભગવાન પ્રગટ થયા યોગમાયાને, એટલે ભગવાનની શક્તિ ભગવાને ઉત્પન્ન કરી, યોગમાયાને ઉત્પન્ન કર્યા અને એમને 2 કામ સોંપ્યું. એક ટ્રાન્સફરિંગનું કામ સોંપ્યું અને એક યશોદા માતાની દીકરી તરીકે અવતાર લેવાનું કામ સોંપ્યું. એ પછી ભગવાન પ્રગટ થયા, પાછું એઝ ઇટ ઇઝ રાબેતા મુજબ બધું ચાલવા લાગ્યું. ભગવાન કૃષ્ણ જે છે નંદ બાવા અને યશોદા માતાના ત્યાં મોટા થવા લાગ્યા. પરંતુ હજી પણ જેને કહેવાય ને કે દેવકી માતા અને વસુદેવજી છે એ જેલમાં હતા, ભગવાને છોડાવવાના હતા અને કંસે એમના પિતાને, એના પિતા ઉગ્રસેન એટલે કે દેવકી અને કંસ જે ભાઈ બહેન છે આપણને ખ્યાલ છે, અને એ રીતે ઉગ્રસેનને પણ કંસે જેલમાં દેવકીજીની સાથે રાખ્યા હતા. કંસ આવો આસુરી વૃત્તિનો હતો, એના પિતાને પણ જેલમાં રાખેલા હતા. તો હવે આ બાજુ નારદજી પણ આપણે જોયું કે નારદજી પાછા કંસ પાસે જાય છે, અક્રૂરજીને મોકલે છે અને નારદજી કંસ પાસે જાય છે અને કંસને પાછું કહે છે કે ભાઈ હવે દેવકીજી અને વસુદેવજીને છોડાવવાના હતા જેલમાં. કંસ અહીંયા આ બાજુ કૃષ્ણ મોટા થઈ રહ્યા છે, હવે કંસનો વધ પણ થવો જરૂરી હતો. એટલે નારદજી પાછા જઈ અને કંસને કહે છે કે ભાઈ આ તો બધી બાળકોની અદલા બદલી કરવામાં આવી હતી અને તારી સાથે છળ કપટ કરવામાં આવ્યું હતું, એટલે પાછો કંસ ક્રોધે ભરાઈ અને કૃષ્ણ અને બલરામને અક્રૂરજીને મોકલે છે લેવા માટે. અને મામાનું કેણ નું માન આપી અને પછી અક્રૂરજી, બલરામ અને કૃષ્ણ જે છે એ આવે છે. મથુરાના વાસીઓ ભગવાન અને બલરામનું જેને કહેવાય ને કે ખૂબ સુંદર વર્ણન છે. મથુરા નગરીમાં પ્રવેશ કરે છે ત્યારે ભગવાન, તો એ રીતે ભગવાન મથુરામાં આવે છે અને કૃષ્ણ અને બલરામને મારવાનો પ્લાન બનાવ્યો હતો કંસે, એટલા માટે અક્રૂરજીને મોકલાવ્યા હતા.
અને આ બાજુ પછી કંસ અને કૃષ્ણ અને બલરામ આવી અને મથુરામાં કંસે મલ્લ યુદ્ધની હરીફાઈ રાખેલી હોય છે અને એમાં ભગવાન જે છે આખી ખૂબ સુંદર લીલા છે ભાગવતમમાં, અને કંસનો વધ કરે છે. પછી આ બાજુ જેને કંસનો વધ થઈ ગયા પછી કંસની જે બે પત્નીઓ હતી એ પિતા પાસે વિલાપ કરે છે. જરાસંઘ 17 વખત ચડાઈ કરે છે. જરાસંઘની પુત્રીઓ હોય છે કંસની બે પત્નીઓ, એટલે જરાસંઘ જે છે મથુરા ઉપર ચડાઈ કરે છે. ચડાઈ કરી અને 17 વખત યુદ્ધ કરે છે, ચડાઈ કરે છે, ભગવાન હરાવે છે. 18મી વખત બધા રાજ્યોના બાજુના રાજ્યોને પણ ભેગા કરી અને રાજાઓને ભેગા કરીને ચડાઈ કરે છે. ત્યારે ભગવાન વિચારે છે કે ભાઈ આને સબક શીખવાડવો પડશે, એટલા માટે ભગવાન જેને કહેવાય ને કે મથુરાવાસીઓનું રક્ષણ કરવા માટે સોનાની દ્વારિકા નગરીનું નિર્માણ કરે છે. અને એ પણ કેવું કે દરિયાના પાણીમાં નિર્માણ કરે છે. અને એ એન્જિનિયરિંગનું આર્કિટેક્ચરનું કામ વિશ્વકર્માજીએ સંભાળ્યું હતું. આજે પણ આપણે બેટ દ્વારકા તરીકે ઓળખીએ છીએ અને ત્યાં દર્શન કરવા પણ જઈએ છીએ. તો આ રીતે દ્વારકા આખી નગરી ઊભી કરેલી દરિયાના પાણીમાં ભગવાને. કેટલા મહાન અને એન્જિનિયરિંગ ને આર્કિટેક્ચર ત્યારે પણ, અત્યારે તો આ બધું આપણે જે દુબઈમાં અને બધે અલગ અલગ બધી જગ્યાએ પાણીની અંદર બધું થઈ રહ્યું છે, તો એ બધું આપણા શાસ્ત્રો જો કેટલા મહાન છે, ત્યારે પણ વિશ્વકર્માજીએ આખી નગરી જે છે એનું રચના દરિયાના પાણીમાં કરેલી હતી. તો આ બધું ખૂબ સરસ મહાત્મય છે, આવી ભગવાનની મહાત્મય છે. ને દ્વારિકા નગરી એ વખતે એનો વૈભવ એટલો બધો હતો કે સ્વર્ગમાંથી દેવતાઓ પણ જોવા માટે અને આવતા સ્વર્ગમાં બી એવું જેને કહેવાય ને કે સૌંદર્ય નહોતું એવું દ્વારિકામાં હતું, કેમ કે ભગવાન સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ ભગવાન દ્વારિકામાં હતા. તો આ આપણે લીલા જોઈ હતી. એ પછી આપણે શ્લોક પણ જોયા હતા. સાંભળવાનું મહત્વ આપણે જોયું હતું. શ્રવણમનું મહત્વ, ભગવાને કીધું કે તું મારો સખા છે એટલે માટે ઉચ્ચતમ જ્ઞાન આપી રહ્યો છું હું. અને સાંભળવાના આપણે 4 પ્રક્રિયાઓ પણ જોઈ હતી. એટેન્ટિવ લિસનિંગ, પછી ઇગ્નોર લિસનિંગ, એ પછી સિલેક્ટિવ લિસનિંગ એટલે ઇગ્નોરન્સ લિસનિંગ, એ બધું આપણે પ્રકારો પણ જોયા હતા. બીજા શ્લોકમાં ભગવાને કહ્યું હતું કે દેવર્ષિ અને મહર્ષિઓનો, દેવો અને મહર્ષિઓનો પણ મને જાણતા નથી, બધાનો સ્તોત્ર હું જ છું, ભગવાને કીધું હતું. ત્રીજા શ્લોકમાં ભગવાને કહ્યું હતું કે જેઓ પાપ રહિત છે અને મોહ રહિત છે તેઓ જ મને અજન્મ અને અવિનાશી તરીકે જાણી શકે છે અને સર્વ ગ્રહ મંડળોના સ્વામી તરીકે જાણી શકે છે. 4 અને 5 શ્લોકમાં ભગવાને 21 ગુણોનું વર્ણન કરેલું અને ભગવાને કીધું કે આ બધા ગુણો મારામાંથી જ પ્રગટ થાય છે, મારા વડે જ ઉત્પન્ન થાય છે, એવું ભગવાને આપણને કે. એ પછી આપણે 6થા શ્લોકમાં જોયું હતું કે બધા મનુઓ, 4 સપ્ત ઋષિઓ, 4 કુમારો, એ 25 પ્રજાપતિઓ જે છે એ પણ ભગવાનના મનમાંથી ઉદ્ભવ થયેલો છે. બ્રહ્માજી સૌ પ્રથમ જીવાત્મા છે, એમને હિરણ્ય ગર્ભ તરીકે પણ આપણે ઓળખીએ છીએ. અને બ્રહ્માજી દ્વારા પછી સપ્ત ઋષિઓ અને આ 4 કુમારો, એ બધાની ઉત્પત્તિ થયેલી છે. અને 14 મનુઓ એ આપણે જોયું. એ પછી ચતુશ્લોકી ગીતા આપણે 8 થી 11 શ્લોક જોયા. હરે કૃષ્ણ. કોઈ કહી શકશે ચતુશ્લોકી ગીતામાં ભગવાને શું કહ્યું હતું? 4 શ્લોકોમાં મેં 2 વાર રિપીટ કરેલું હતું, બધા શ્લોક 2 વાર કાલે રિપીટ કર્યા હતા. કોઈ કહી શકશે ચતુશ્લોકી ગીતામાં ભગવાન શું કહેવા માંગે છે? હરે કૃષ્ણ. કોઈની પાસે ગીતા હોય તો પણ જોઈને પણ, ખાલી અનુવાદ જોઈને પણ બોલી શકશો. હરે કૃષ્ણ. ઓકે, ચલો. તો 8મા શ્લોકમાં ભગવાને કીધું હતું ભૌતિક અને આધ્યાત્મિક વિશ્વનું કારણ હું જ છું, મારાથી જ બધું ઉદ્ભવ થયેલું છે. અને જેઓ આ જાણી લે છે એ બુદ્ધિમાન છે. ભગવાને બુદ્ધિમાનની વ્યાખ્યા આપેલી ગઈકાલે આપણે જોયું. એ પછી 9મા શ્લોકમાં ભગવાને કીધું કે બુદ્ધિમાન મનુષ્યો આપણે થઈ જઈએ છીએ પછી શું કરે છે બુદ્ધિમાન મનુષ્યો? તો શુદ્ધ ભક્તોના લક્ષણો વર્ણવેલા ભગવાને, કે જે બુદ્ધિમાન હોય છે એ ભક્ત બને છે. અને ભક્ત જે છે એ શું કરે છે કે પરસ્પર બોધ આપી અને ચર્ચાઓ કરે છે ભક્તિ વિશે. ભક્તો જે છે એ આવી ચર્ચાઓ કરે છે, ભૌતિક વાતોની ચર્ચા ભક્તો કરતા નથી. એ આપણે
જોયું હતું. એ પછી ભગવાને કીધું કે વિશેષ હું જ્ઞાન આપું છું, અને ભક્તો કેવું મારા જ વિચારોમાં ભક્તો મગ્ન રહે છે ઓલવેઝ, અને મારી સેવામાં જ સમર્પિત રહે છે, એવું ભગવાને આપણને સમજાવ્યું હતું. એ પછી ભગવાને જ્ઞાન આપવાની વિશેષ કૃપા ભક્તો ઉપર કરે છે. ભગવાને એવું કીધું કે હું એવું જ્ઞાન આપું છું કે જેનાથી તેઓ મને પ્રાપ્ત કરી શકે છે. અને એ પછી ભગવાને કીધું 11મા શ્લોકમાં કે જ્ઞાન રૂપી પ્રકાશ વડે અંધકારમય અજ્ઞાનને હું દૂર કરું છું. તો આ આપણે ચતુશ્લોકી ગીતા જોઈ હતી ગઈકાલે, તો અહીંયા સુધી આપણે સમજાતા. હવે અધ્યાય શ્લોક 12 અને 13 થી આપણે ચાલુ કરવાનું છે. તો અહીંયા અર્જુનજી કહે છે, હવે જો અર્જુનજી જે છે હવે સમજી ગયા છે કે ભગવાન કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ છે, જાણી ગયા છે, એટલે હવે ભગવાનને કહી રહ્યા છે એમનું જેને કહેવાય ને કે હવે પહેલા ભગવાન અર્જુનજીનું મોરલ હાઈ કરતા હતા ડે બાય ડે, હવે અર્જુનજીનો વારો છે કહેવાનો. કેટલી કૃતજ્ઞતા દાખવે છે અર્જુનજી, અને ભગવાને જે જ્ઞાન આપ્યું આ બધું અર્જુનજી પાસેથી પણ શીખવાનું છે આપણે. તો અનુકંપાર્થમ શબ્દ પણ આપણે જોયેલું, વિશેષ કૃપા કરી છે ભગવાને અર્જુનજી ઉપર, અને આ જ્ઞાનને અર્જુનજી જાણી શક્યા છે. તો ભગવાન કહે છે પરમ બ્રહ્મ પરમ ધામ પવિત્ર, અર્જુન કે છે, અર્જુન માટેના શ્લોક છે. અર્જુન ઉવાચ પરમ બ્રહ્મ પરમ ધામ પવિત્રમ પરમમ ભવાન પુરુષમ શાશ્વતમ દિવ્યમ આદિદેવમ અજમ વિભૂમ. તો ભગવાન કેવા છે? પરમ બ્રહ્મ. બ્રહ્મ એટલે આપણે જોઈ ગયા કે આપણે શુદ્ધ આત્માને પણ બ્રહ્મ કહ્યો છે, પણ ભગવાન કેવા છે? પરમ બ્રહ્મ, પરમ આત્મા. ભગવાન માટે પરમ વિશેષણ વપરાયું છે, અને ભગવાન શુદ્ધાતિ શુદ્ધ વિશુદ્ધ કરતા છે. તો સુપર સોલ એટલે આત્મા, અને ભગવાન કેવા છે? પરમ બ્રહ્મ, પરમ આત્મા એટલે સુપર સોલ છે ભગવાન. આપણે બધા જીવાત્માઓ પણ અલગ અલગ આત્માઓ છીએ, પણ આત્માને પણ બ્રહ્મ કયો છે. અને આપણે જોઈ ગયા કે આત્મા ઉપર આપણે કેવું લેયર ચડી ગયું છે, આ મોહમાયા અને પ્રકૃતિના ગુણો વડે બદ્ધ થાય છે, એટલે આપણે આપણી સાચી સ્વરૂપ અવસ્થાને આપણે ભૂલી જઈએ છીએ. પરંતુ ભગવાન છે વિભુ છે, વિભૂમ કીધા ભગવાનને અહીંયા. તો વિભૂમ એટલે ભગવાન વિભુ છે, આપણે અણુ છીએ. તો અત્યાર સુધી ભગવાને ઘણું બધું કહી દીધું એમના વિશે કે હું અજન્મા છું, હું અવિનાશી છું, દિવ્ય છું. અહીંયા ભગવાનનો હવે અર્જુનજી ટોટલ સ્વીકાર કરે છે. તો હવે અર્જુનજી અહીંયા એવું કેમ કહે છે કે ભાઈ નારદ, અસિત, દેવલ તથા વ્યાસ જેવા સર્વ ઋષિઓ આપના વિશે આ સત્યનું સમર્થન કરે છે કે આપ જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, પરમ ધામ, પરમ પવિત્ર, પરમ સત્ય છો? એવું કેમ અહીંયા આવું કહે છે અર્જુનજી? ભગવાને તો ક્યાંય આ બધા ઋષિ મુનિઓનો ઉલ્લેખ કર્યો નથી. તો અર્જુનજી એવું કેમ કહે છે કે ભાઈ અહીંયા નારદ, અસિત, દેવલ તથા વ્યાસ જેવા સર્વ ઋષિઓ આપના વિશે આ સત્યનું સમર્થન કરે છે? કોણ કહેશે? હરે કૃષ્ણ. કોઈને ખ્યાલ આવી રહ્યો છે કેમ આવું કહ્યું છે? હરે કૃષ્ણ. કારણ કે જેઓ ભગવાનની ભક્તિ કરે છે બધા દેવો. હા, બરાબર છે, ખૂબ સરસ. તમે બહુ નજીક છો. ઓકે, પછી બીજા કોઈને કઈ કેવું છે? ઓકે, ચાલો. તો એમને બધાએ ભગવાનને જ, કૃષ્ણને જ પરમ પરમેશ્વર તરીકે સ્વીકાર્યા છે. યસ, બરાબર છે. વેદો, શાસ્ત્રો, પુરાણો, અને જેને કહેવાય ને કે વૈદિક શાસ્ત્રો, પુરાણો બધામાં ભગવાન અને કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ તરીકે આ વાતની પુષ્ટિ કરી છે, શાસ્ત્રો, પુરાણો ને બધાએ. હવે જ્યારે અર્જુનજી પણ ગુરુકુળમાં ભણતા હતા, પહેલા તો વૈદિક કાળમાં એવું હતું ને કે બાળકો ગુરુકુળમાં ભણે અને ત્યાં જ્ઞાન લે, શસ્ત્ર વિદ્યા શીખે, વેદોનું, શાસ્ત્રોનું જ્ઞાન લેતા. હવે અર્જુનજીએ પણ ક્યાંક તો સાંભળ્યું હોય, ક્યાંક તો એમને જોયું હોય કે કોઈકે એમને સંભળાવ્યું હોય. તો આ વિશે અર્જુનજી જ્યારે ગુરુકુળમાં ભણતા ત્યારે એમને વેદોનું, શાસ્ત્રોનું પણ જ્ઞાન આપવામાં આવતું. બાળકોને શસ્ત્ર વિદ્યા, યુદ્ધ વિદ્યા શીખવાડવામાં આવતી, અનેક જાતની વિદ્યાઓનું જ્ઞાન આપવામાં આવતું ગુરુકુળમાં તે વખતે બાળકોને. એટલા માટે અહીંયા ભગવાનને કહી રહ્યા છે કે નારદ, અસિત, દેવલ તથા વ્યાસ જેવા સર્વ ઋષિઓ આપના વિશે આ સત્યનું સમર્થન કરે છે, અને હવે આપ સ્વયં મને તે જ કહી રહ્યા છો. એટલે અહીં અર્જુનજીએ પણ સ્વીકાર કર્યો છે
ભગવાન તમે જ સર્વસ્વ છો, પરમ બ્રહ્મ, પરમ ધામ. તો અહીંયા ધામ એટલે શું કે આશ્રય. ધામનો અર્થ થાય આશ્રય. તો ભગવાન આપણા આશ્રય છે. આપણા ભગવાન જે છે એ આશ્રય સ્થાન છે. પ્રલય વખતે પણ આપણે ભગવાનમાં આશ્રય લેવાનો છે કે ભગવાનની અંદર વિલય પામવાના છીએ. આપણે જોયું તું બધું કેવી રીતે પ્રલય થાય છે, ને આપણે 2 પ્રલયો વિશે પણ, મિની પ્રલય અને મહાપ્રલય વિશે પણ સમજ્યા હતા. તો ધામ એટલે આશ્રય. તો આ બધા આપણે જોઈ ગયા કે દિવ્યમ એટલે ગુણાતીત, શાશ્વત એટલે કે અનાદિ આદિકાળથી અસ્તિત્વમાં છે ભગવાન. પુરુષમ, અહીંયા ભગવાનને પુરુષ કીધા છે, પણ એક વ્યક્તિ તરીકે પરમ આનંદ માણનાર પુરુષ છે. ભગવાનને પુરુષમ કયા છે. આ સંસ્કૃત શબ્દ છે એટલે આપણે એવું હરખાઈ નહીં જવાનું પુરુષ હોય કે અહીંયા ભગવાનને પુરુષ એટલે આપણે પણ તો આ રીતે અહીંયા પુરુષ સંસ્કૃત શબ્દ છે. પવિત્રમ શુદ્ધ એટલે કે જે ભૌતિક નથી એવું, એટલે એ દિવ્ય પવિત્ર કહેવામાં આવે છે. વિભુમ એટલે કે મહાન. તો આ રીતે ભગવાનને અહીંયા સરખામણી કરી છે અર્જુનજીએ ખૂબ સુંદર શ્લોકોમાં કહ્યું. હે કૃષ્ણ, આપે મને જે બધું કહ્યું છે તેને હું સર્વથા સાચું માની સ્વીકારું છું. હે પ્રભુ, ન તો દેવો કે ન તો દાનવો આપના સ્વરૂપને જાણવા સમર્થ છે. દેવો અને દાનવો પણ આપના સ્વરૂપને જાણવા સમર્થ છે. હવે પેલા બીજા શ્લોકમાં જ ભગવાને કહી દીધું કે દેવો અને મહર્ષિઓ પણ મારી ઉત્પત્તિ કે ઐશ્વર્યને જાણી શકતા નથી. હવે આ શ્લોકમાં પણ ભગવાન અર્જુનજી જે છે એ 100% સ્વીકાર કરી લે છે. નો કિંતુ પરંતુ, 100% એમને સ્વીકાર કરી લીધો. શબ્દે શબ્દનો સ્વીકાર કરી લીધો આ શ્લોકમાં. અને એવી રીતે આપણે અનુકંપાર્થમ એટલે કે ભગવાને એમના ઉપર કૃપા કરી છે. કૃષ્ણની કૃપા દ્વારા આ બધું સમજી શક્યા છે અર્જુનજી. અને એ અર્જુનજી સમજી અને પાછો એ વાતનો સ્વીકાર પણ કરી લે છે. અને ભગવાને કહ્યું હતું કે બધાનો સ્તોત્ર જ હું છું, એવું ભગવાને આપણને બીજા શ્લોકમાં જણાવી દીધું હતું. આજના આ 10મા અધ્યાયના 15મા શ્લોકમાં ભગવાન કહે છે, હે પુરુષોત્તમ, હે સર્વના, અર્જુનજી કહે છે, હે પુરુષોત્તમ, હે સર્વના ઉદ્ભવ સ્થાન, હે સમસ્ત જીવોના સ્વામી, હે દેવોના દેવ, હે વિશ્વના સ્વામી, એકમાત્ર આપ જ પોતાની અંતરક શક્તિથી પોતાને જાણો છો. ભગવાન તો ભગવાન છે, ત્રિકાળ જ્ઞાની છે, અંતર્યામી છે, એટલે બધું પોતાને તો ભગવાન જાણતા જ હોય. અંતરંગ શક્તિથી પોતાને આપણે જોઈ ગયા. અંતરંગ શક્તિ એટલે ઇન્ટરનલ પોટેન્શિયલ, બહિરંગ શક્તિ એટલે એક્સટર્નલ પોટેન્શિયલ, અને તટસ્થ શક્તિ. તો આપણે આ બધું આગળ જાણી ગયા છીએ. અંતરંગ શક્તિ એટલે કે યોગ માયા દ્વારા આવૃત રહે છે ભગવાન. તો આપણે જાણી ગયા છીએ કે એટલે ભગવાન હવે જે અર્જુનજી છે એ 100% બધું સ્વીકાર કરી લીધું કે તમે જે પણ અહીંયા કહ્યું, જે પણ જ્ઞાન આપ્યું એ બધું તમે જ કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ છો, તમે જ ઉદ્ભવ સ્થાન છો બધાના. એ બધું અર્જુનજીએ જેને કહેવાય ને કે સ્વીકાર કરી લીધો છે. અહીંયા પુરુષોત્તમ કીધા ભગવાનને, પુરુષોમાં ઉત્તમ, ભૂત ભાવન કીધા ભગવાનને, સર્વના ઉદ્ગમ સ્થાન. ભૂત ભાવન એટલે ઉદ્ગમ સ્થાન. પછી ભૂતેશ કીધા ભગવાનને. જો શ્લોકમાં છે અહીંયા ભૂતેશ, ભૂત ભાવન. તો ભૂતેશ એટલે સર્વ જીવોના સ્વામી. દેવ દેવ એટલે કે દેવોના પણ દેવ, એવા આદિ દેવ તમે જે છો. જગતપતે એટલે કે અખિલ બ્રહ્માંડના સ્વામી, અનેક બ્રહ્માંડોના સ્વામી ભગવાન છે. તો ભૌતિક આધ્યાત્મિક જે કંઈ પણ છે એ ભગવાન દ્વારા ઉદ્ભવ થયેલો છે. હવે ભગવાનને અર્જુનજી કહે છે, જેમના વડે આપ સર્વલોકમાં વ્યાપો છો તે આપના દૈવી ઐશ્વર્યો વિશે કૃપા કરીને મને વિગતવાર કહો. હે કૃષ્ણ, હે પરમ યોગી, હું કેવી રીતે આપનું સતત ચિંતન કરું અને કેવી રીતે આપને જાણી શકું? હે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, આપનું સ્મરણ કયા કયા રૂપોમાં કરવામાં આવે? હે જનાર્દન, આપ કૃપા કરી ફરીથી આપના યોગ સામર્થ્ય તથા ઐશ્વર્યનું વિસ્તારથી વર્ણન કરો. હું આપના વિશે શ્રવણ કરવામાં ક્યારેય તૃપ્ત થતો નથી, કેમ કે જેમ હું આપના વિશે વધુ સાંભળું છું તેમ આપના શબ્દો રૂપી અમૃતનું વધુ ને વધુ આસ્વાદન કરવા ઈચ્છું છું. હવે અર્જુનજીની સ્થિતિ જે છે એ એવી, એટલે એમને એવી સ્થિતિ પર આવી ગયા કે એમને સમજાઈ ગયું કે મારા મિત્ર, મારા સખા જે છે કૃષ્ણ, એ સ્વયં પૂર્ણ પુરુષોત્તમ છે, કોઈ સામાન્ય મનુષ્ય નથી. એ હવે એ સમજી ગયા છે કે અખિલ બ્રહ્માંડના સ્વામી છે ભગવાન. અને એમના મનમાં જે હવે શંકાઓ જે બધી હતી એ બધી દૂર થઈ ગઈ છે અને એ જાણવા ઈચ્છે છે. અને ભગવાને એમની બધી 7મા અધ્યાયમાં, 4થા અધ્યાયમાં ઘણું બધું જ્ઞાન આપી દીધું એમના વિશે. અને સર્વ વ્યાપક છે ભગવાન, એ પણ બધું જણાવી દીધું ભગવાને.
એટલે હવે વિગતવાર જાણવા માંગે છે અને પાછી ભગવાન એમની જિજ્ઞાસાને પૂરી પણ કરશે, આગળ બધું આપણે જોઈશું. તો અર્જુનજી કેમ વધારે ને વધારે જાણવા ઈચ્છે છે એ સમજીએ આપણે. તો 10મા અધ્યાય સુધીનું જ્ઞાન લીધા પછી શંકા રહિત થઈ જાય છે અર્જુનજી, અને જાણી લીધું કે કૃષ્ણ જ બધા જીવોના સ્વામી છે, ઉદ્ગમ સ્થાન છે, એ બધું જાણી ગયા. પરંતુ એ અર્જુનજી વિચારે છે કે ભાઈ મેં તો જાણી લીધું આ બધું, કે ભાઈ ભગવાન કૃષ્ણ જે છે પૂર્ણ પુરુષોત્તમ છે, કોઈ સામાન્ય મનુષ્ય નથી, ભગવાન જ સર્વ નું ઉદ્ગમ સ્થાન છે, અને તો સામાન્ય મનુષ્ય કેવી રીતે જાણી શકશે? હવે જો આવો વિચાર કોણ કરે? ભક્ત હોય ને એ જ કરે. આવો વિચાર ભક્ત જ કરી શકે. ભક્ત હોય ને એ હંમેશા, અર્જુનજી એકચ્યુઅલી દીર્ઘ દ્રષ્ટા હતા અને આવો ભક્ત જ કરી શકે, ભક્ત હતા ભગવાનના. તેથી વિચારે છે કે ભાઈ મેં તો જાણી લીધું, પણ મારા સામાન્ય મનુષ્યો કેવી રીતે જાણી શકશે કે ભગવાન કૃષ્ણ જે છે પૂર્ણ પુરુષોત્તમ છે, અને આ ઉદ્ગમ સ્થાન મૂળ સ્તોત્ર ભગવાન જે છે એ છે. તો એટલે ભક્ત હોય ને એ હંમેશા એકલો, કોઈ દિવસ એકલો ન ચાલે, હંમેશા બીજાને સાથે લઈને ચાલતો હોય. ભક્ત, ભગવાનના ભક્ત આવા હોય, હંમેશા બીજાને સાથે લઈને ચાલતા હોય, હંમેશા બીજાનો વિચાર કરે. તો આ રીતે અર્જુનજી પણ વિચાર કરે છે કે ભાઈ ઘણું બધું જ્ઞાન આપી દીધું ભગવાને, તો આ સામાન્ય મનુષ્યો કેવી રીતે જાણી શકશે? તો અર્જુન આ શબ્દો રૂપી અમૃતને હજી વધુ ને વધુ જાણવાની ઈચ્છા વ્યક્ત કરે છે ભગવાન સામે. તો આપણે જાણ્યું છે કે કૃષ્ણ વિશેની કોઈ પણ કથા કે વચન હોય અમૃત સમાન હોય છે. હવે આપણે અત્યારે આ જ્ઞાનની ચર્ચા કરવામાં આપણને આટલો આનંદ આવે છે, તો અર્જુનજી તો ભગવાનની સાક્ષાત સામે ઉભા રહીને આ બધું સાંભળતા હતા. તો એમને તો કેટલું, જેને કહેવાય ને કે આ જ્ઞાન એમ લાગે કે ભગવાનને કહે છે ને કે ભાઈ હજી વધુ ને વધુ તમે મને સંભળાવો, હું ક્યારેય તૃપ્ત થતો નથી. તો ભગવાન જે છે, ભગવાન વિશે જેમ જેમ આપણે શ્રવણ કરતા જઈશું એમ એમ આપણે પણ ભગવાનના મહિમાનો આપણે વર્ણન, એટલે અહીંયા ભગવાને પણ વિભૂતિઓને વર્ણન કર્યું છે ભગવાને, કે ભાઈ આપણે પણ સામાન્ય મનુષ્યો પણ સાંભળે અને આપણે ભગવાનની તરફ આપણે હાથ લંબાવીએ, ભગવાનની પાસે પહોંચીએ. તો આ રીતે ભગવાન તો આપણને ખબર છે દિવ્ય છે, આધ્યાત્મિક, આનંદમય, જ્ઞાનમય છે, અને ભગવાન સાથે જોડાયેલું હંમેશા કર્મ આધ્યાત્મિક બની જાય છે. તો એ રીતે અર્જુનજી અહીંયા પ્રશ્ન કરે છે. તો આ રીતે આપણે જોયું કે કૃષ્ણને વધારે ને વધારે સંભળાવવા માટે આજીજી કરે છે ભગવાનને, કે હજી પણ સંભળાવો અને સામાન્ય લોકો પણ જાણી શકે એવી રીતે ભગવાન કહે છે. અને ભગવાન પણ હવે જણાવવા માટે તૈયાર થઈ રહ્યા છે. 19 થી 42 શ્લોકમાં હવે ભગવાન કહે છે કે ભાઈ મારા ફક્ત હું તમને કહીશ કે ભાઈ મુખ્ય સ્વરૂપોનું. હવે અર્જુનજીની વિનંતીને માન આપે છે ભગવાન, અને એ માન અને અર્જુનની વિનંતીને માન આપી અને સ્વીકારી લે છે કે હા હવે હું તને મુખ્ય જેને કહેવાય ને કે મુખ્ય સ્વરૂપોનું હું તને મારું વર્ણન સંભળાવીશ. ભગવાન કહે છે હવે હું તને મારા ફક્ત મુખ્ય વૈભવયુક્ત રૂપોનું વર્ણન સંભળાવીશ, કારણ કે હે અર્જુન મારું ઐશ્વર્ય અપાર છે. જો અહીંયા ભગવાન શું કહી રહ્યા છે કે ખાલી ઓનલી મુખ્ય વૈભવયુક્ત રૂપોનું હું તને વર્ણન કરીશ. મારું ઐશ્વર્ય તો અનંત છે, અપાર છે, પરંતુ મુખ્ય ખાલી બસ. એટલે અહીંયા અર્જુનજીની પણ જિજ્ઞાસા પણ સંતોષાઈ જાય, અને ભગવાને કદાચ વિચાર્યું હશે કે ભાઈ હું જો આ બધું કહેવા રહીશ તો અર્જુન યુદ્ધ ક્યારે લડશે, એવું પણ કદાચ વિચાર કર્યો હોય ભગવાને. તો અહીંયા હવે આપણને જો આટલા બધા ઐશ્વર્યો જણાવશે ને પછી પણ આપણને એમ થશે કે હે આટલું બધું ભગવાને કીધું. તો અર્જુન હવે તો ભગવાન તો કે છે કે અહીંયા તો ખાલી મુખ્ય રૂપોનું જ વર્ણન કર્યું છે. તો 20મા શ્લોકમાં ભગવાન કહે છે હે અર્જુન હું જીવ માત્રના હૃદયમાં સ્થિત પરમાત્મા છું, હું જ સમસ્ત જીવોનો આદિ, મધ્ય તથા અંત છું. આપણે જોયું કે ભૌતિક સર્જન પૂર્વે ભગવાન પોતાના મૂળ વિસ્તાર વડે પુરુષ અવતારમાં કેવી રીતે બધા વિસ્તાર કરી અને ભગવાન બ્રહ્માંડોને ઉત્પન્ન કરે છે, પાછું બ્રહ્માંડમાં પ્રવેશી અને પછી બ્રહ્માંડને ધારણ કરે છે, બ્રહ્માંડમાં વૈવિધ્યોને ઉત્પન્ન કરે છે, અને પાછું અણુ અને પરમાણુમાં વ્યાપ્ત થાય છે ભગવાન, અને પરમાત્મા તરીકે પણ આપણા હૃદયમાં રહેલા છે ભગવાન. અને ભગવાન હંમેશા જેને કહેવાય ને કે વિશ્વના વૈશ્વિક તત્વોના આત્મા છે ભગવાન. તો
ભગવાન કે છે ને હું જ સમસ્ત જીવોનો આદિ મધ્ય તથા અંત છું. આપણે આટલું બધું જ્ઞાન આપ્યું, આપણે સરસ રીતે જાણી ગયા છીએ કે બધો મૂળ સ્તોત્ર જે છે ભગવાન માંથી બધું ઉદ્ભવ થાય છે. ભગવાન જ જીવોના સ્વામી છે, પરમાત્મા તરીકે પણ આપણા હૃદયમાં પણ રહેલા છે અને સાક્ષી અને પરમિશન તરીકે આપનારા છે, અને આત્મારૂપી દિવ્ય સ્ફુલ્લિંગ રૂપે આપણા હૃદયમાં રહેલા છે પરમાત્મા તરીકે આપણે જોઈ ગયા છે. તો એ દિવ્ય સ્ફુલ્લિંગ આત્માનું કદ કેટલું છે, આપણું કદ કેટલું છે, કોણ કહેશે? આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. એક બિંદુ જેટલું. હા, બરાબર, ખૂબ સરસ. આપણે આપણા માથાના વાળના અગ્રભાગના 100માં ભાગ જેટલું. હા 10,000મો ભાગ. yes 10,000મો. 10,000માં ભાગ. વાળના સરસ. ટોચનો 10,000મો ભાગ. હા, બરાબર છે, બધાને યાદ છે, આપણે લેવલ 1 માં જાણ્યું હતું આ. એટલે તો આપણું એક વાળ ઉઠાવીએ, આપણા માથાનો એક વાળ ઉઠાવીએ અને એની ટીપ જે હોય એની ટીપનો પણ 10,000મો ભાગ કરીએ, એ આત્માનું કદ છે. એટલે આપણે જાણીએ કે ભાઈ મને એમ થાય કે ભાઈ હું 5-5.5 ફૂટની સ્ત્રી છું, પણ નહીં, મારું કદ કેટલું છે? આ વાળના ટીપ જેટલું, ટીપનો પણ 10,000માં ભાગ જેટલું આપણું કદ હોય છે. તો આપણી આ આત્મા, આ દિવ્ય સ્ફુલ્લિંગ દ્વારા આપણી શરીરમાં ચેતના વ્યાપ્ત હોય છે. જેવી આ આત્મા નીકળી જાય તો આ ચેતના પણ નીકળી જાય છે. આપણો શરીરનું જે છે અંતિમ સંસ્કાર કરીએ છીએ. તો આ ભગવાન અહીંયા કહે છે, આદિત્યોમાં હું વિષ્ણુ છું, જ્યોતિઓમાં હું તેજસ્વી સૂર્ય છું, મરુતોમાં મરીચી છું અને નક્ષત્રોમાં હું ચંદ્ર છું. તો ભગવાન કે છે આદિત્યો 12 છે, એમાં કૃષ્ણ મુખ્ય છે. ભગવાન કે છે જ્યોતિઓમાં હું તેજસ્વી સૂર્ય છું. તો બ્રહ્મ સંહિતામાં સૂર્યને પરમેશ્વરના નેત્રો કયા છે. સૂર્યનું મહત્વ આપણે જાણી ગયા છીએ, બધાને ખબર છે. આપણે અત્યારે વરસાદની સિઝન પણ ચાલી રહી છે અને 1 વીક સુધી પણ જો વરસાદ આવે રાખે અને સૂર્યપ્રકાશ ન મળે તો બધાની તબિયતો પણ બગડવા લાગે છે. ઇન્ફેક્શન થઈ જાય, તબિયત બગડે. તો સૂર્યપ્રકાશ આપણે કેટલો મહત્વનો છે આપણે જોઈ ગયા છીએ. સૂર્યપ્રકાશ મનુષ્યો દ્વારા જે પ્રદૂષણ ફેલાવવામાં આવે છે તો એને પણ સ્વચ્છ કરે છે સૂર્યપ્રકાશ. કેવું, આપણે પણ ગૃહિણીઓને તો ખબર હશે કે આપણે કંઈ બગડવું જતું હોય, અનાજ બગડતું હોય તો આપણે સૂર્યપ્રકાશમાં મૂકીએ છીએ. તો આ બધું આપણે ખબર છે આપણને કે કેટલું મહત્વ છે સૂર્યપ્રકાશનું. તો એન્વાયરમેન્ટને પણ શુદ્ધ રાખવું એ આપણી ફરજ બને છે. આપણે કેટલું ગંદુ, ઘણીવાર તો આપણે પ્રદૂષણ ફેલાવીએ છીએ. આપણે ઘણીવાર તો ઘણા એવા મનુષ્યો હોય છે કે જેને કહેવાય ને કે કચરો અહીંયા ત્યાં ફેંકી દીધો, આ તે પેલું, કેટલું આપણે જોતા હોઈએ છીએ. પણ આપણી ફરજ બને છે કે એન્વાયરમેન્ટને આપણે શુદ્ધ રાખવું જોઈએ. એ પછી ભગવાન કે છે મરુતોમાં હું મરીચી છું, અને તો મરુતોમાં હું મરીચી છું એટલે કે આપણે આકાશમાં 50 પ્રકારના વાયુઓ ફરતા હોય છે, અને એ વાયુના અધિષ્ઠાતા દેવતા મરીચી એ કૃષ્ણનું પ્રતિનિધિત્વ કરે છે. નક્ષત્રોમાં હું ચંદ્ર છું, તો ચંદ્ર પણ એક નક્ષત્ર છે, મુખ્ય નક્ષત્ર છે. તો ચંદ્ર પણ કૃષ્ણનું પ્રતિનિધિત્વ કરે છે. ચંદ્ર પણ એક તારો છે, અને જે સૂર્યપ્રકાશના પરાવર્તનથી ચંદ્રને પ્રકાશ મળે છે. અને આ ચંદ્રનું કામ શું છે કે વનસ્પતિઓ જે ધન ધાન્ય ફળ ફ્રૂટ જે આવે છે તો એમાં વનસ્પતિઓમાં રસ ભરવાનું કામ ચંદ્રનો પ્રકાશ કરે છે. તો આ બધું આપણે આગળ જોઈશું 15મા અધ્યાયમાં. ખૂબ સરસ રીતે ભગવાન આપણને જણાવશે. એટલે ચંદ્ર પણ એક તારો જ છે, અને તારાઓ પણ સૂર્યના પ્રકાશના પરાવર્તનથી પ્રકાશે છે. એટલે એવી રીતે ચંદ્ર પણ એક તારો છે. સૂર્ય એક જ છે, અને સૂર્યના પ્રકાશના પરાવર્તનથી ચંદ્ર પણ પ્રકાશે છે, અને તેવી જ રીતે તારાઓ પણ પ્રકાશે છે. વેદોમાં હું સામવેદ છું, દેવોમાં સ્વર્ગનો રાજા ઇન્દ્ર છું. ભગવાન અહીંયા કહે છે કે વેદોમાં હું સામવેદ મુખ્ય છે. 3 વેદો છે આપણા, સામવેદ, યજુર્વેદ, ઋગ્વેદ. તો એમાં સામવેદ મુખ્ય વેદો છે, અને વ્યાસ મુનિએ બધા વેદોને, જેને કહેવાય ને કે અલગ અલગ વિભાજન કર્યા છે અને લિપિબદ્ધ કર્યા છે. આપણે જાણી ગયા છીએ. દેવોમાં સ્વર્ગનો રાજા ઇન્દ્ર હું છું. તો ઇન્દ્ર જે છે એ પોઝિશન છે. આપણે જોઈ ગયા છે ભાગવતમના ક્લાસમાં પણ. તમે બધા હવે તો ભાગવતમનો ક્લાસ પણ એટેન્ડ કરો છો. ઇન્દ્ર, બ્રહ્મા, એ બધી પોઝિશન છે. તો જે ઇન્દ્ર જે સ્વર્ગીય ગ્રહોના રાજા છે, અને ઇન્દ્રલોક કહેવાય છે. એમનો જે લોક ગ્રહ છે એ ઇન્દ્રલોક કહેવાય છે.
તો એ પછી ભગવાન કહે છે ઇન્દ્રિયોમાં મન છું. તો મન એ આપણે જોઈ ગયા 7મા અધ્યાયમાં ભગવાને કહ્યું હતું, આપણે પરાશક્તિ અને અપરાશક્તિ જોયું. તો પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ અને અહંકાર એ મારી ભૌતિક શક્તિઓ છે, ભગવાને જણાવેલું 7મા ચેપ્ટરમાં. તો એમાં મન જે છે ભગવાન કહે છે હું છું. જો અહીંયા ભગવાને શું કહી રહ્યા છે, એટલે આપણે આપણા મનને કેટલું સાચવવાનું છે એ વિચારો. મનને આપણા મિત્ર બનાવવાનું છે, દુશ્મન નથી બનાવવાનું. ભગવાનમાં મનને એકાગ્ર કરવાનું છે, ત્યારે આપણે ભગવાન પાસે પહોંચી શકીશું. તથા સમસ્ત જીવોમાં રહેલી પ્રાણ શક્તિ ચેતના હું જ છું. ભગવાન કહે છે કે જીવંત જીવોનું જીવનબળ હું છું. શક્તિ, એ શક્તિ ક્યાંથી મળે છે? શરીરને આત્મા તરફથી, આ દિવ્ય સ્ફુલ્લિંગ તરફથી મળે છે. અને ચેતના શરીરમાં હંમેશા આત્મા દ્વારા શરીરમાં ચેતના ફેલાયેલી રહે છે. અને જેવો આત્મા નીકળી જાય, શરીર કોઈ કામનું રહેતું નથી. કેવું 2 કલાકમાં તો કાઢો કાઢો જેવું થઈ જાય છે. એ પછી ભગવાન કહે છે હું સર્વ રુદ્રોમાં શિવજી છું. 11 રુદ્ર છે અને એમાં શિવજી જે છે એ ખૂબ મુખ્ય રુદ્ર અવતાર છે. બ્રહ્માજી 4 કુમારોને ઉત્પન્ન કર્યા સૃષ્ટિની રચના માટે. 4 કુમારોએ ના પાડી દીધી કે નહીં, અમે તો ભગવાનને પામવા માટે નીકળી ગયા અને આ જીવન બ્રહ્મચારી રહ્યા. એ પછી બ્રહ્માજીએ જરા આ 4 કુમારોએ ના પાડી સૃષ્ટિનું સર્જન કરવાનું, એટલે થોડાક તમો ગુણમાં આવ્યા. થોડો જેને કહેવાય ને આપણે થોડો ગુસ્સો આવ્યો, તો ભગવાન બ્રહ્માજીની ભ્રુકુટીમાંથી રુદ્ર ઉત્પન્ન થયા, એટલે કે શિવજી ઉત્પન્ન થયા. એ પછી બ્રહ્માજીએ શિવજીને પ્રજોત્પત્તિ કરવા માટે કહ્યું. તો શિવજી પણ હવે તો તમોગુણી જીવ હતા. બ્રહ્મા તમોગુણમાં આવ્યા અને પછી એમાંથી ઉત્પન્ન થયેલા, એટલે તમોગુણ નું પ્રાધાન્ય કરે છે શિવજી. તે પછી તમોગુણી પ્રજા ઉત્પન્ન થવા લાગી, એટલે બ્રહ્માજીએ એમને પણ ના પાડી દીધી કે ભાઈ નહીં, તમે પણ નહીં કરો. પછી આખી અલગ અલગ કથાઓ છે બધી ભાગવતમમાં. એ પછી બ્રહ્માજીએ પાછા અનેક થોડા પુત્રોને ઉત્પન્ન કર્યા. એ બધી આખી કથા છે, આપણે અહીંયા બહુ ડિટેલમાં નહીં જઈએ. તો રુદ્રોમાં શિવજી મુખ્ય છે. પછી યક્ષો અને રાક્ષસોમાં ધનપતિ કુબેર હું છું. તો કુબેર જે છે એ દેવતાઓના જેને કહેવાય ને કે મુખ્ય ખજાનચી છે. અને આ રીતે કુબેર આપણને ખબર છે. વસુઓમાં હું અગ્નિ છું અને બધા પર્વતોમાં મેરુ હું જ છું. તો મેરુ પર્વત જે છે એની મેરુ નામનો પર્વત એની કુદરતી સંપત્તિ માટે ખૂબ પ્રસિદ્ધ છે. જડીબુટ્ટીઓ અને એ બધા માટે પણ પ્રસિદ્ધ છે મેરુ પર્વત. એ પછી અહીંયા નંબર એકચ્યુઅલી છે ને રોંગ નાખવામાં આવી ગયા છે. 20 નથી, 20મો તો એકચ્યુઅલી 20 અધ્યાય જ નથી. અહીંયા 10 નંબરના બદલે 20 થઈ ગયો છે. ઓકે, તો 24મા શ્લોકમાં હે અર્જુન પુરોહિતોમાં હું બૃહસ્પતિ છું. તો પુરોહિતો, હવે આપણે પુરોહિત એટલે આપણે કેવા કે એ દેવતાઓના છે ને, આપણે ધર્મગુરુ છે. પુરોહિત એટલે દેવતાઓના ધર્મગુરુ. આપણે પણ અહીંયા કેવું કે આપણે પણ આપણા ફેમિલીનો એક પુરોહિત હોય, ગુરુ હોય, કે ભાઈ કોઈ બ્રાહ્મણ હોય કે જે પૂજા કરાવતા હોય, કે ભાઈ કોઈનો લગ્ન પ્રસંગ હોય દીકરા દીકરીનો, તો આપણે એ જ ગોર મહારાજને બોલાવતા હોઈએ. તો એવી રીતે આપણો કોઈ એક ગોર મહારાજ હોય ને, એવી રીતે દેવતાઓમાં પણ બૃહસ્પતિ જે છે એ પુરોહિત ધર્મગુરુ હતા. હવે ઇન્દ્ર જે છે ને, ઇન્દ્રના પણ પુરોહિત બૃહસ્પતિજી હતા. અને ઉદ્ધવજી છે ને એ પણ બૃહસ્પતિના શિષ્ય છે. તો આ રીતે ભાગવતમાં છે બધું વર્ણન. તો બૃહસ્પતિજી જે છે એ ઇન્દ્રના પણ પુરોહિત છે, એટલે કે દેવતાઓના પણ પુરોહિત છે. અને સંસ્કૃત ભાષાનું વ્યાકરણ શીખતા ઇન્દ્રને 1000 વર્ષ લાગ્યા હતા, અને તે છતાં પણ એ શીખી શક્યા નતા ઇન્દ્ર. તો બૃહસ્પતિજી ખૂબ જેને કહેવાય ને કે બુદ્ધિમાન હતા. અને આ રીતે એ પછી આવે છે સેના નાયકોમાં હું કાર્તિકેય છું. તો સેનાપતિમાં કાર્તિકેય મુખ્ય છે. જ્યારે પણ દેવોને યુદ્ધ કરવાની જરૂર પડે ત્યારે સેનાપતિ તરીકે હંમેશા કાર્તિકેય હોય છે. કાર્તિકેય કોણ છે? હરે કૃષ્ણ. આ તો લગભગ બધાને ખબર હશે. શિવજીના મોટા દીકરા અને ગણપતિજીના ભાઈ. હા, યસ, ખૂબ સરસ. ઓકે, હા. તો કાર્તિકેય જે છે આવા બળવાન છે. સેનાપતિ તરીકે હંમેશા દેવતાઓ કાર્તિકેયને રાખે છે. જળાશયોમાં હું સમુદ્ર છું. ભગવાન કહે છે
કેમ કે બધું ભગવાનથી જ ઉત્પન્ન થયેલું છે. ભૌતિક શક્તિ પણ બધી ભગવાનથી ઉત્પન્ન થયેલી છે. અને આધ્યાત્મિક જગતમાં તો આપણે જોઈએ ને કે મધનો પણ સમુદ્ર છે, દૂધનો પણ સમુદ્ર છે, ઘીનો પણ સમુદ્ર છે. આપણે આપણી વિચાર શક્તિની બહારની બધી છે ને શાસ્ત્રોમાં બધું આપેલું છે. ઓ માય ગોડ, આપણને એમ થાય કે જીવનનું જીવન ઓછું પડશે આ બધું આપણને જાણવા અને ઉતારવા માટે. એટલું બધું છે. એટલે આપણે ટાઈમ વેસ્ટ ન કરવો જોઈએ અને આપણે જરૂરથી આ બધા શાસ્ત્રોને સમજવા જોઈએ. હું મહર્ષિઓમાં ભૃગુ છું. તો ભગવાને કહે છે કે બ્રહ્માંડના પ્રથમ જીવાત્મા બ્રહ્માજીએ જુદી જુદી આપણે વાત થઈ ને કે જુદી જુદી યોનિઓના વિસ્તરણ માટે કેટલાક પુત્રો ઉત્પન્ન કર્યા. એટલે આ પુત્રોમાં ભૃગુ ઋષિ જે છે બહુ શક્તિશાળી હતા. સૌ પ્રથમ 4 કુમારો અને એ પછી પણ ઘણા પુત્રોને ઉત્પન્ન કર્યા. એમાં ભૃગુ ઋષિ જે છે એ બહુ શક્તિશાળી છે. તો ભગવાન કે છે ભૃગુ, મહર્ષિઓમાં ભૃગુ પણ હું છું. વાણીમાં દિવ્ય ઓમકાર હું છું. આપણે જોઈ ગયા સ્પંદનોમાં ઓમ, ભગવાન કે છે કે હું છું. હંમેશા વૈદિક મંત્રો ઓમથી સ્ટાર્ટ થતા હોય છે. ઓમ ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ પૂર્ણમિદમ પૂર્ણ, એ આપણે જોઈ ગયા છે. પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ભગવાન ગમે તેટલા વિસ્તાર થાય છે, પોતે વિસ્તાર કરે છે. એમની કૃષ્ણ જે છે એ વિસ્તાર બધા વિષ્ણુ રૂપે વિસ્તાર કરે છે. અલગ અલગ બધા વિસ્તારોમાં પોતે વિભાજન કરે છે પોતાનું, પણ પોતે કેવા પૂર્ણના પૂર્ણ રહે છે. એના માટેનો આ શ્લોક છે. ઓમ પૂર્ણમદ પૂર્ણમિદમ. એ પછી આપણે જોઈ ગયા ઓમ નમઃ શિવાય. કેટલા બધા જે આવા મંત્રો જે છે ઓમથી સ્ટાર્ટ થતા હોય છે. તો ભગવાન કે છે ઓમ હું છું, દિવ્ય ઓમકાર હું છું. પવિત્ર નામનો જાપ હું છું. સર્વ યજ્ઞોમાં પવિત્ર નામોનો જાપ હું છું. જો 10મા અધ્યાયનો 25મો શ્લોક. તો આપણે કયો યજ્ઞ કરવાનો છે? યજ્ઞા નામ જપ યજ્ઞોસ્મી. કળિયુગમાં કોને બતાવેલો આ જપ યજ્ઞનો મહિમા? હરે કૃષ્ણ. જપ યજ્ઞનો મહિમા શીલ પ્રભુપાદ. હા, શીલ પ્રભુપાદ. પણ 500 વર્ષ પહેલા કોણ આવીને આપણને જણાવી ગયું? ચૈતન્ય મહાપ્રભુજી. ચૈતન્ય મહાપ્રભુ. હા, ચૈતન્ય મહાપ્રભુજી આપણને આ જપ યજ્ઞનો મહિમા સમજાવીને ગયા. કેમ કે ભગવાન તો આ ભગવદ્ ગીતાનું જ્ઞાન આપીને પોતાના ધામ પરત જતા રહ્યા. પણ આપણે આ લવ લેટરને ઉઠાવ્યો નહીં, આ પ્રેમ પત્રને વાંચ્યો નહીં. એટલે પાછું ભગવાને આવવું પડ્યું કળિયુગમાં 500 વર્ષ પહેલા, અને આ આપણને યજ્ઞનો મહિમા સમજાવી ગયા. એટલે આપણે યજ્ઞ કયો કરવાનો છે? આપણે આ મંત્ર જાપનો યજ્ઞ કરવાનો છે. કેમ કે બીજા બધા યજ્ઞો જે છે, જે સતયુગમાં થતા હતા, દ્વાપર યુગમાં, ત્રેતા યુગમાં બધા જે યજ્ઞો થતા હતા, એ આપણે અત્યારે પોસિબલ નથી. આપણે અત્યારે જંગલમાં જઈને તપ પણ નથી કરી શકવાના. કે જે યજ્ઞ તપ યજ્ઞ થતો હતો સતયુગમાં, પણ એ પણ નથી કરવાનો. સ્વાહા વાળો યજ્ઞ પણ આપણે નથી કરી શકવાના. કેમ કે આપણે જોઈ ગયા કે ભાઈ હવે તો એવા બધા શુદ્ધ બ્રાહ્મણો પણ નથી મળતા, કે નથી એવી શુદ્ધ ઔષધિઓ મળતી કે જે આપણે યજ્ઞમાં હોમી શકીએ. તો એ બધું આપણે જોઈ ગયા છે લેવલ 1માં. તો સર્વ સ્થાવરોમાં હિમાલય હું છું, ભગવાન કે છે. તો સૌથી અચલ વસ્તુઓમાં હિમાલય હું છું, ભગવાન કે છે. દુનિયાનો સૌથી મહાન પર્વત કોણ છે? હિમાલય છે. તો એ પણ ભગવાનનું પ્રતિનિધિત્વ કરે છે. આપણને ખબર છે કે શિવજી કૈલાસમાં રહે છે અને હિમાલય ઉપર વસે છે. તો મેરુ નામના પર્વતનો ભગવાને ઉલ્લેખ કર્યો, પરંતુ અહીંયા ભગવાન કહે છે કે મેરુ કરતા પણ હિમાલય જે છે એ મેરુથી પણ શ્રેષ્ઠ છે. એ પછી ભગવાન કહે છે હું સર્વ વૃક્ષોમાં અશ્વત્થનું વૃક્ષ છું અને હું જ દેવર્ષિઓમાં નારદ છું. તો ભગવાન કહે છે હું વૃક્ષોમાં અશ્વત્થ વૃક્ષ હું છું. અશ્વત્થ વૃક્ષ એટલે પીપળાનું વૃક્ષ. અને 15મા અધ્યાયમાં આપણને ભગવાને સમજાવ્યું છે કે આ અશ્વત્થ વૃક્ષનું ઉદાહરણ આપીને ભગવાને સમજાવ્યું છે આપણને કે આપણે જેવું કેવું કે તળાવના કિનારે જઈએ તો આપણું જે વૃક્ષ હોય એ કેવું ઊંધું જણાય. આપણે દરિયામાં જોઈએ કે પાણીમાં, તળાવના પાણીમાં જોઈએ તો કેવું ઊંધું ઝાડ લાગે, એનું મૂળ ઉપર હોય ને ઝાડ પાંદડા ને ડાળીઓ બધી નીચે હોય. તો ભગવાન એ અશ્વત્થના વૃક્ષનું ઉદાહરણ આપીને આપણને એ કહેવા માંગે છે કે ભાઈ આધ્યાત્મિક, આ જે ભૌતિક જગત જે છે એ આધ્યાત્મિક જગતનું રિફ્લેક્શન છે. અહીંયા બધું ટેમ્પરરી છે, એટલે તમે આવી જાઓ મારી પાસે, અપીલ કરી છે 15મા અધ્યાયમાં ભગવાને આપણને આ અશ્વસ્થ વૃક્ષનું ઉદાહરણ આપીને. તો ભગવાન શું કહે છે? પીપળાનું ઝાડ, અશ્વસ્થ વૃક્ષ હું છું.
અત્યારે પણ ઘણા એવા જોઈએ છે કે હંમેશા રોજ એમનો એક નિયમ હોય, મનુષ્ય એવા પણ આપણે પૂજા કરે છે કે પીપળે રોજ પાણી રેડવા માટે જાય. મારા દાદી નાની હતા ને તો એ રોજ પીપળે જતા પાણી રેડવા માટે. પણ ત્યારે આપણે નાના ને એટલે ખ્યાલ નહીં કે ભાઈ આપણે કેમ આ પીપળે પાણી રેડે છે. પણ આ બધું ભગવદ્ ગીતાને સમજ્યા ત્યારે ખબર પડી કે ભગવાન આ જે છે બધું આ અસ્વસ્થ વૃક્ષ પણ એ ભગવાનનું પ્રતિનિધિત્વ કરે છે. તો એ પછી ભગવાન કે છે કે દેવર્ષિઓમાં નારદ હું છું. ભગવાન કે છે તો બ્રહ્માંડમાં સર્વશ્રેષ્ઠ ભક્ત તરીકે દેવર્ષિ નારદ ઓળખાય છે. આજકાલ સિરિયલોમાં અને બધામાં નારદજીને ખૂબ જેને કહેવાય ને કે ખોટી રીતે બતાવવામાં આવે છે, પરંતુ નારદજી જે છે એ ભગવાનના સૌથી મોટા ભક્ત છે. હંમેશા ભક્તને કોઈ તકલીફ પડે, આપણે જોયું હતું કે ધ્રુવ મહારાજને પણ વચ્ચે રસ્તામાં મળે છે અને પૂછે છે કે ભાઈ તું ક્યાં જઈ રહ્યો છે, અને એના માથે હાથ આપી આશીર્વાદ આપી અને પછી એને તપ કરવા માટે જવા દે છે. પણ એ પહેલા એને આવીને મળે છે. પ્રહલાદને પણ માતાનું આપણે જોઈ ગયા છે ભાગવતમમાં કે પ્રહલાદની જ્યારે જન્મ થવાનો હતો ત્યારે માતાજીને મારવા માટે પણ બધા દેવતાઓ બધા આવે છે, ત્યારે પણ નારદજી છે પ્રહલાદને બચાવે છે. તો નારદજી આવા ભક્ત છે. પછી કે છે ભગવાન કે હું ગંધર્વોમાં ચિત્રરથ છું. તો ગંધર્વો એટલે કે ગંધર્વો કોને કહેવાય કે જે દેવલોક જે છે બધા સ્વર્ગીય ગ્રહો છે, તો એમાં જે સારા ગાઈ શકે, જે ભગવાનના કીર્તન કરી શકે કે સારું ગાઈ શકે એને ગંધર્વો કહેવાય. તો દેવતાઓના ગાયકોમાં ચિત્રરથ હું છું ભગવાન કે છે. તો ગાંધર્વ લોક સરસ ગાનારા જીવોથી સભર છે અને તેમનામાં ચિત્રરથ ઉત્તમ ગાયક છે. તો આ રીતે દેવતાઓના લોકમાં સરસ કીર્તન અને રચનાઓને ગાનાર એને ગાંધર્વ કહેવાય. ભગવાન કે છે સિદ્ધ પુરુષોમાં હું જ કપિલ મુનિ છું. તો આપણે જોઈ ગયા સિદ્ધ પુરુષોમાં કપિલ મુનિ કરદંબ મુનિના પુત્ર હતા, અને દેવહૂતિ માતા અને દેવહૂતિ માતા કપિલ મુનિ પોતાના પુત્ર પાસેથી જ્ઞાન લે છે. અને આ રીતે કપિલ મુનિ પણ ભગવાનના જ અવતાર છે અને એમને સાંખ્ય યોગનું મહત્વ સમજાવેલું છે. તો આપણે ઘણા બધા આચાર્યોએ સાંખ્ય યોગ પણ નામ આપ્યો છે બીજા અધ્યાયને. એ પછી ભગવાન કહે છે અશોમાં મને ઉચ્ચ શ્રવા જાણ કે જે અમૃત માટે થયેલા સમુદ્ર મંથન વખતે ઉત્પન્ન થયો હતો. ગજરાજોમાં હું ઐરાવત છું અને મનુષ્યોમાં હું રાજા છું. તો દેવો અને અસુરોનું જ્યારે સમુદ્ર મંથન થયું ત્યારે અમૃતની સાથે પણ અનેક જીવો ઉત્પન્ન થયેલા હતા, અને એમાં ઉચ્ચિશ્રવ ઘોડો અને આ ગજરાજોમાં જે ઐરાવત હતો એ પણ અમૃતની સાથે ઉત્પન્ન થયેલા છે, એટલે એમનું વિશેષ મહત્વ છે. એ પછી ભગવાન કે છે મનુષ્યોમાં હું રાજા છું. તો એ કઈ રીતે? તો વૈદિક કાળમાં જે બધા રાજાઓ જે હોય રાજર્ષિઓ કહેવાતા. કેમ કે દૈવી ગુણોના આધારે રાજાઓને નિયુક્ત કરવામાં આવતા એ વખતે વૈદિક કાળમાં, અને એ લોકો રાજર્ષિઓ કહેવાતા. તો હવે આપણે જોઈએ કે મહારાજ યુધિષ્ઠિર, પછી પરીક્ષિત મહારાજ, સ્વયં ભગવાન શ્રી રામ કેટલું સરસ ઉચ્ચ કોટીના ધર્માત્માઓ હતા, અને પ્રજા પણ આધ્યાત્મિક રીતે ઉચ્ચ કોટીની પ્રજા, એટલે કે આધ્યાત્મિક રીતે પણ ઉન્નત થાય પ્રજા. તો એના માટે રાજાઓ જે છે એ ખૂબ આ ભગવદ્ ગીતાનું જ્ઞાન પણ ભગવાને એના માટે જ આપેલું છે. અને ઈશ્વરના વૈદિક સાહિત્યમાં રાજાને પણ જેને કહેવાય ને કે ઈશ્વરનો પ્રતિનિધિ ગણવામાં આવતો હતો એ વખતે વૈદિક કાળમાં. એટલા માટે ભગવાન કહે છે કે મનુષ્યમાં હું રાજા છું. પછી ભગવાન કહે છે હું શસ્ત્રોમાં વજ્ર છું. તો વજ્ર એ શક્તિશાળી શસ્ત્ર છે અને કૃષ્ણની શક્તિનું પ્રતીક છે. એ પછી ગાયોમાં સુરભી. તો વૈકુંઠ આકાશમાંની સુરભી ગાયો જે છે એ ગમે ત્યારે દૂહી શકાય છે અને હજારો લીટર દૂધ આપે છે. આપણે લેવલ 1માં પણ ભગવાનની જે 6 ઈશ્વરો જોઈએ છે એમાં આપણે જાણી ગયા છીએ. તો ભગવાન જે છે આવી અનેક ગાયો રાખે છે અને એ ગાયોને સુરભી ગાયો કહેવાય છે. એ પછી ભગવાન કે છે પ્રજોત્પત્તિના કારણોમાં હું પ્રેમનો દેવ કામદેવ છું. તો પ્રજોત્પત્તિમાં કામદેવ, તો આપણે જેને કહેવાય ને કે અહીંયા પ્રભુપાદ સમજાવે છે કે કૃષ્ણ ભાવનાવૃત્ત વાળા સંતાનો લાવવા હોય તો આપણે એનો જાતીય જીવનનો ઉપયોગ કરવો જોઈએ, નહીં તો પછી જેને કહેવાય ને કે એ પશુતા છે.
એ આપણે સમજી ગયા છે લેવલ 1 માં પણ. એટલે કામનો ઉપયોગ જે છે એ જો કૃષ્ણ ભાવનાવૃત્ત વાળા બાળકો લાવવા માટે કરીએ તો એને એ કામને કંદર્પ કહેવાય છે. અને ભગવાન માટે ખૂબ સુંદર જેને કહેવાય ને કે બ્રહ્મ સંહિતામાં બ્રહ્માજીએ પણ પ્રાર્થના કરેલી છે કે ભગવાનનું સૌંદર્ય કેવું છે, કંદર્પ કોટિ કમનીય વિશેષ રૂપમ ગોવિંદમ આદિ પુરુષમ તમહમ ભજામી. કામદેવ બીજાને મોહિત કરે પણ આ હજારો કામદેવોને પણ મોહિત કરે એવું ભગવાનનું રૂપ છે, એવું આપણે જોઈ ગયા હતા. એટલે ખાલી ઇન્દ્રિય તૃપ્તિ માટે આપણે કામનો ઉપયોગ કરીએ અને ભોગ કરીએ તો એ કૃષ્ણ નથી, પરંતુ કૃષ્ણ ભાવના વાળા સંતાનો લાવવા માટે જો એનો ઉપયોગ થાય તો એ કામને કંદર્પ કહેવામાં આવે છે. સર્પોમાં હું વાસી છું ભગવાન કહે છે. એ પછી અનેક ફેણવાળા નાગોમાં હું અનંત છું. તો આ અનંત શેષ જે નાગ જે છે એ ભગવાન ક્ષીર સાગરમાં જ્યારે ભગવાન યોગ નિદ્રામાં પોઢી જાય છે પ્રલયના અંતે, ત્યારે આ જે અનંત શેષ નાગ ઉપર પોઢે છે ભગવાન. તો યોગ નિદ્રામાં પોઢી જાય છે ભગવાન. એ પછી ભગવાન કે છે જળચરોમાં હું વરુણ દેવ છું, હું દિવંગત પિતૃઓમાં અર્યમા છું. તો આપણે ગોલોક ચાટમાં પિતૃલોક પણ જોઈએ છીએ કે પિતૃલોક પણ છે, ભૂત પ્રેતના પણ લોક છે. તો આ પિતૃલોકમાં જે પિતૃલોકના અધિષ્ઠાતા અર્યમા છે. નિયમોનું પ્રવર્તન કરનારા નિયામકોમાં હું મૃત્યુદેવ યમરાજ છું ભગવાન કે છે. નિયામકોમાં યમ હું છું ભગવાન કે છે કે એવા અનેક જીવો છે કે જે દુષ્ટોને દંડ આપે છે, અને એમાં યમ જે છે એ મુખ્ય છે. યમ જે છે એ પૃથ્વી ગ્રહની બાજુમાં આવેલા એક ગ્રહ પર રહે છે. મૃત્યુ પછી પાપી મનુષ્યોને ત્યાં લઈ જવાય છે અને યમ ત્યાં જુદા જુદા પ્રકારની સજા આપવામાં આવે છે. આ બધું ગીતામાં, ભગવદ્ ગીતામાં પણ વર્ણન છે અને પ્રભુપાદે પણ ખૂબ સરસ રીતે સમજાવેલું છે. એ પછી આવે છે રાક્ષસોમાં પ્રહલાદ હું છું. તો દિતિ તથા અદિતિ બે બહેનો છે અને એમને એક ઋષિ સાથે પરણાવવામાં આવેલા હતા. ઋષિનું નામ આઈ થિંક મને યાદ નથી, પણ આઈ થિંક કશ્યપ જ હોવા જોઈએ, મને એક્ઝેક્ટલી યાદ નથી. પણ એ દિતિ તથા અદિતિ બે બહેનો છે. અદિતિના પુત્રો આદિત્યો કહેવાયા અને એ ભગવાનના ભક્તો છે, અને દિતિના પુત્રો દૈત્યો કહેવાયા. એટલે પ્રહલાદનો જન્મ દૈત્ય કુળમાં થયેલો હોવા છતાં પણ તેઓ જન્મથી ભક્ત હતા, અને દૈવી સ્વભાવ અને તેમની ભક્તિના થકી ભગવાન પ્રહલાદજી જે છે એ કૃષ્ણનું પ્રતિનિધિત્વ કરે છે. તો હવે પછી આવે છે દમન કરનારામાં સમય હું છું, કાળ હું છું. ભગવાન કે છે કાળ, સમય, ભૌતિક બ્રહ્માંડની દરેક વસ્તુઓનો ક્ષય થાય છે, સર્જન વિસર્જન થતું રહે છે, આપણને જાણી ગયા છીએ. અને સર્જન વિસર્જન શેના દ્વારા થતું હોય છે? આ કાળ દ્વારા. કાળ એટલે સમય, તો આ સમય દ્વારા થતું હોય છે. પશુઓમાં હું સિંહ છું, તો પશુઓમાં સિંહ બળવાન છે. પક્ષીઓમાં ગરુડ વિષ્ણુના વાહન છે, તેથી સર્વોચ્ચ છે. પવિત્ર કરનારામાં વાયુ, શસ્ત્ર ચલાવનારાઓમાં રામ, માછલીઓમાં મગર, સમસ્ત જળચરોમાં મગર જે છે એ મોટા જળચરોમાં મનુષ્યો માટે પણ જેને કહેવાય ને કે ઘાતક હોય છે મગર. વહેતી નદીઓમાં ગંગા હું છું. ભગવાન કે છે આપણને ખબર છે કે ગંગા નદીનું કેટલું મહત્વ છે. એ આધ્યાત્મિક જગતમાંથી આવેલા છે અને ભગીરથ રાજાના પુત્રોનું ઉદ્ધાર કરવા માટે આવેલા હતા, અને શિવજીએ એમની જટામાં એમના વેગને સહન કર્યો હતો. આ બધું ખૂબ સુંદર ભાગવતમમાં વર્ણન છે. તો શિવજીએ પહેલા એમના જટામાં લીધેલા હતા અને પછી એમના વેગને ધીરે ધીરે એમને આ પૃથ્વી ઉપર, આ ધરાતલ ઉપર વહન કરવામાં એમને મદદ કરી હતી. એ પછી રચનાઓમાં શરૂઆત, મધ્ય અને અંત પણ હું છું ભગવાન કે છે. હું સમગ્ર સર્જનો આદિ, મધ્ય તથા અંત છું. હું સર્વ વિદ્યાઓમાં અધ્યાત્મ વિદ્યા છું ભગવાન કે છે. તો વિજ્ઞાનમાં આપણે જોઈ ગયા કે ભગવાને આ જ્ઞાનને પણ વિજ્ઞાન કીધું છે. કેમ કે આ આત્માનું જ્ઞાન છે એ આપણને કોઈ બીજી જગ્યાએથી મળતું નથી. એ ભગવાને સ્વયં આપણને ભગવદ્ ગીતામાં આપેલું છે, અને આ દિવ્ય જ્ઞાન છે એટલે ભગવાને આ જ્ઞાનને વિજ્ઞાન કહ્યું છે. એટલે આ આત્માનું આધ્યાત્મિક વિજ્ઞાન છે. અને ભગવાન એ કહે છે કે
આ વિજ્ઞાન હું છું, ભગવાન કહે છે અધ્યાત્મ વિદ્યા હું છું. તો ઉચ્ચ શિક્ષણ માટે અનેક ગ્રંથો છે, 4 વેદો છે, વેદાંગ 6 વેદાંગ છે, વેદાંત સૂત્ર છે, તર્ક ગ્રંથો છે, ધર્મ ગ્રંથ છે, અનેક પુરાણો છે. એટલે આ રીતે 14 પ્રકારના ગ્રંથો છે. તો આમાંથી વેદાંત સૂત્ર જે છે એ કૃષ્ણનું પ્રતિનિધિત્વ કરે છે. એ પછી ભગવાન કહે છે તર્કશાસ્ત્રીઓમાં હું જ નિર્ણાયક સત્ય છું. તો તર્કશાસ્ત્રીઓ હંમેશા સત્ય અને જે સાચું શું છે ખોટું શું છે એના ઉપર તર્ક વિતર્કો કરતા હોય છે. આપણે તર્કશાસ્ત્રીને ફિલોસોફર કહેવામાં આવે છે. ફિલોસોફરો હંમેશા સાચું શું ખોટું શું છે એના ઉપર તર્ક વિતર્ક કરતા રહેતા હોય છે. પણ એ ભગવાન શું કહે છે કે તર્કશાસ્ત્રીઓમાં પણ નિર્ણાયક સત્ય જે કહેવામાં આવે એ સત્ય હું છું. ભગવાન કહે છે હું જ નિર્ણાયક સત્ય છું. તો આપણે સત્ય કેમ બોલવું જોઈએ આપણે કાલે પણ જાણી ગયા કે ભગવાને 21 ગુણો બતાવ્યા. ભગવાને કીધું કે આ મારામાંથી પ્રગટ થાય છે. અક્ષરોમાં હું અકાર છું. તો ભગવાને કીધું અકાર, ભગવાન કહે છે કે હું છું. તો અકાર જે છે સંસ્કૃત વર્ણમાળાનો પ્રથમ અક્ષર અ વૈદિક સાહિત્યનો પ્રારંભ છે. અકાર ન હોય તો કોઈ સ્વરનો ઉચ્ચાર થઈ શકે નહીં. હંમેશા સ્વરનો ઉચ્ચાર અ થી થતો હોય છે અને અ સિવાય આપણે કોઈ ઉચ્ચાર થઈ શકતો નથી. અને અ થી બધા શબ્દો જે છે એ પણ સ્ટાર્ટ થાય છે. તો એ અ જે છે એ આદિ શબ્દ છે, એટલે કે સૌથી પુરાણો જૂનો શબ્દ છે. ભગવાનના આદિ અનાદિ કાળથી અસ્તિત્વમાં છે. એ પછી ભગવાન કહે છે કે સમાસોમાં દ્વંદ્વ સમાસ હું છું. એટલે કે સંયોજન શબ્દ, દ્વંદ્વ સમાસ એટલે કે સંયોજન શબ્દ આપણે કરીએ ને, જેવી રીતે આપણે રામકૃષ્ણ, રાધા કૃષ્ણ, સીતારામ, આ સંયોજન શબ્દ કહેવાય. એવી રીતે એટલે ભગવાન અહીંયા કહે છે સમાસોમાં દ્વંદ્વ સમાસ હું છું. પછી ભગવાન કહે છે શાશ્વત કાળ પણ હું છું અને સૃષ્ટાઓમાં હું બ્રહ્મા છું. તો શાશ્વત કાળ આપણે કાળ વિશે સ્લાઇડમાં સમજી ગયા હતા. આપણે બ્રહ્માજીનું આયુષ્ય અને દેવતાઓનું આયુષ્ય અને બધાનું આયુષ્યનો જે બેન્ચમાર્ક ને સેટ કરી અને પછી આપણે ટાઈમ લાઈનને પણ સમજ્યા હતા કાળ વિશે. લેવલ 1 માં આપણે સમજીએ છીએ. તો ભગવાને કહે છે કે સર્જન કરનારા જીવોમાં ચતુર્મુખી બ્રહ્માજી પ્રમુખ છે, તેથી તેઓ પરમેશ્વરના પ્રતિનિધિ છે. પછી ભગવાન કહે છે હું જ સર્વભક્ષી મૃત્યુ છે અને હવે પછી ભાવિમાં થનારને ઉત્પન્ન કરનારો હું જ છું. સર્વભક્ષી મૃત્યુ હું જ છું. તો આપણે ક્ષણે ક્ષણે જન્મ પામીએ છીએ ત્યારથી દર ક્ષણે મૃત્યુ પામતા રહીએ છીએ. મૃત્યુ દરેક ક્ષણને જીવનું દર ક્ષણે ભક્ષણ કરે છે, પણ હંમેશા આપણે મૃત્યુને પાછું ઠેલતા હોઈએ છીએ. આપણે 8મા અધ્યાયમાં આજ બધું જોઈ ગયા છીએ. તો ભગવાન કહે છે કે ભાવિમાં થનારને ઉત્પન્ન કરનારો પણ હું છું. તો આપણે જીવો જે છીએ એ 6 પરિવર્તનોમાંથી પસાર થતા હોઈએ છીએ. આપણે જન્મ લઈએ છીએ, પછી બાલ્યાવસ્થા આવે, પછી આપણો ઉછેર થાય, કુમારાવસ્થા આવે, પછી સંતાનો પેદા કરીએ, ક્ષીણ થઈએ, મૃત્યુ પામીએ. એટલે આ બધા સર્વ પરિવર્તનોમાં ભગવાન કહે છે કે હું ઉત્પન્ન કરનારો હું છું. એટલે કે ગર્ભમાંથી મુક્ત થવું એટલે કે જન્મ થવો એ ભગવાન કહે છે હું છું, કૃષ્ણ છે. તો પ્રથમ ઉત્પત્તિ એ આપણા ભવિષ્યના કાર્યોની શરૂઆત હોય છે. એટલે જો ભગવાન શું કહી રહ્યા છે કે જન્મ પણ હું છું. એટલે ભગવાન માટે હંમેશા આધ્યાત્મિક કાર્યો કરવા જોઈએ. આપણે જે આધ્યાત્મિક જેને ભગવાન સિવાય, ભગવાનના કર્મ સિવાયના, ભગવાનની પ્રસન્નતા અર્થે કર્મ કરવા સિવાયના જે આપણે કર્મો કરીએ છીએ ને એમાં હંમેશા બંધનો લાગે છે. એટલા માટે આપણને ભગવાન અહીંયા સમજાવી રહ્યા છે કે ભાઈ મારા માટે કર્મ કરો, બધું મને સમર્પિત કરો, તો આપણે પાપમાંથી છૂટી શકીશું અને આ ભવ બંધનમાંથી આપણે છૂટી શકીશું, ભગવાન કહે છે. એ પછી ભગવાન કહે છે મહિલાઓમાં, સ્ત્રીઓમાં હું કીર્તિ, લક્ષ્મી, વાણી, સ્મૃતિ, બુદ્ધિ, ધૃતિ તથા ક્ષમા છું. એટલે અહીંયા ભગવાન એવું નથી કહેતા કે સ્ત્રીઓમાં આ ગુણો હોય છે, પરંતુ એટલે આ બધા મનુષ્યોની વાત થાય છે. પણ અહીંયા સંસ્કૃત ભાષામાં સ્ત્રીલિંગ અને પુલ્લિંગનો તફાવત બતાવ્યો છે કે આ સ્ત્રી જાતિના ગુણો છે. ભગવાન કહે છે આપણે કેવું, આપણે કહીએ કીર્તિ કેવો છે એવું કહીએ છીએ. કીર્તિ કેવી, લક્ષ્મી કેવી, વાણી કેવી, સ્મૃતિ કેવી, બુદ્ધિ કેવી. બુદ્ધિ કેવો કહીએ છીએ આપણે
વાણી કેવો હોવો જોઈએ એવું આપણે કહીએ છીએ. એટલે ભગવાન અહીંયા સ્ત્રીલિંગ અને પુલ્લિંગનો તફાવત બતાવ્યો છે. એટલે આ રીતે આપણે અહીંયા રોંગ કન્ક્લુઝનમાં આવવાનું નથી. તો આ રીતે સ્ત્રીલિંગ અને પુલ્લિંગનો તફાવત એટલે મનુષ્યોમાં જેની સ્મૃતિ સારી હોય, વાણી સારી હોય, દ્રઢતા હોય અને ભગવાનને ભજવાની, અને જો આ સ્મૃતિ સારી હોય, વાણી સારી હોય, બુદ્ધિ સારી આપે ને બુદ્ધિ આપનાર પણ ભગવાન છે, તો એ આ બધું સારું હોય તો આપણે ભગવાનને ભજી શકીએ ને તો આપણને કીર્તિ મળે. તો આ આપણે જોઈ ગયા છીએ બધા ગુણો લેવલ 1 માં પણ આપણે સારી રીતે જાણીએ છીએ. તો જે મનુષ્ય અભ્યાસ કર્યા પછી એ સબ્જેક્ટને યાદ રાખવાની જે શક્તિ છે એને સ્મૃતિ કહેવાય, યાદ શક્તિ. એ પછી ભગવદ્ ગીતા વાંચી, ઓનલાઈન ક્લાસ કરી અને પછી સમજી અને એની જરૂર પડે આપણે વ્યવહારુ પ્રેક્ટિકલ લાઈફમાં આપણે આ જ્ઞાનને આપણે ઉતારીએ અને આ એ પ્રેક્ટિકલ વ્યવહારમાં એનો ઉપયોગ કરીએ, ત્યારે એ મેધા અર્થાત એટલે કે બુદ્ધિ, એને બુદ્ધિ કહેવાય. આપણે આ જ્ઞાનને લઈએ પણ જો આપણે ભગવદ્ ગીતાનું ગમે તેટલું જ્ઞાન લઈશું અને શ્લોકો કડકડાટ મોઢે બોલીશું, પરંતુ જો આપણે આ જ્ઞાનને પ્રેક્ટિકલ વ્યવહારમાં જો ઉતારીશું નહીં તો આપણે બુદ્ધિ વગરના, ભગવાન કહે છે ને કે મૂર્ખ, મૂઢા, જીવન વ્યર્થ કહેવાય. તો કોઈ પણ પરિસ્થિતિમાં વિચલિત ન થઈએ, સ્થિરતા જાળવીએ તો એ ધૃતિ કહેવાય, દ્રઢતા. ધૃતિ એટલે દ્રઢતા, તો આને ધૃતિ કહી છે. કોઈ પણ પરિસ્થિતિમાં વિચલિત ન થવું જોઈએ, આપણી સ્થિરતા જાળવી રાખવી જોઈએ, તો એ ધૃતિ છે. ક્ષમા, તો ક્ષમા આપણને બધાને ખબર છે, માફી આપવી જોઈએ. નહીં તો પછી જો સામેવાળી વ્યક્તિ આપણને ગુસ્સો કરે કે કંઈ પણ અપશબ્દો બોલી નાખે પણ સામે આપણે એટલા જ પાછું ડબલ એને આપીએ તો પાછું આપણે કર્મ બંધનોમાં લઈએ છીએ, એ કર્મ બંધન આપણે લઈએ છીએ અને પછી પાછું એ બંધનો, અનેક બંધનો ભેગા કરી અને પાછું આપણે નવું શરીર લઈએ છીએ. નવા શરીર પણ પાછું લઈએ ત્યારે પાછા કર્મના બંધનો લઈએ અને પછી આ રીતે પાછા આપણને નવું શરીર મળે બંધનો પૂરા કરવા માટે. અને આ પછી ધીરે ધીરે આપણું આ જન્મ મરણનું ચક્ર જે છે એ ચાલતું જ રહે આવી રીતે. એટલા માટે આપણે ભગવાનના આધ્યાત્મિક કર્મો કરવાના છે અને જેટલા આધ્યાત્મિક કર્મો વધારે કરી શકીશું, મંત્રના જાપ વધારે કરીશું, એટલા આપણે કર્મ બંધનોમાં ઓછા ફસાઈશું. અને કામ જે છે એ મોટો શત્રુ છે, આપણે જાણી ગયા છીએ. એ પછી સામવેદના મંત્રોમાં હું બૃહદ સામ છું. ભગવાન કે છે, ભગવાને આગળ પણ સ્પષ્ટતા કરી કે સામવેદ હું છું, ભગવાને કીધું. તો આ બૃહદ સામ શું છે કે સામવેદ એ વિવિધ દેવોએ ગાયેલા સુંદર ગીતોથી ભરપૂર છે. સામવેદ તો એટલે ગીતો, એટલે આ ગીતોમાં બૃહદ સામ જે ગીત છે એમાં માધુર્ય ભાવ છે અને એ હંમેશા મધ્યરાત્રિમાં ગવાતો હોય છે. બૃહદ સામ જે ગીત છે એ સામવેદમાં આપેલું છે અને આમ એ મધ્યરાત્રિમાં ગવાતું હોય છે. પછી ભગવાન કે છે સર્વ છંદોમાં હું ગાયત્રી છું. તો સંસ્કૃતમાં હંમેશા જેને કહેવાય ને કે કાવ્ય રચના કરવી હોય કે શ્લોકની રચના કરવી હોય તો એ રચના કરવા માટે હંમેશા જેને કહેવાય ને કે એક પ્રાસ હોય, છંદ હોય, પછી વૃત્ત હોય, ચરણ હોય, પછી એટલે એ બધા દ્વારા આ કાવ્યોની અને શ્લોકોની રચના થતી હોય છે. તો ભગવાન કહે છે કે છંદોમાં હું ગાયત્રી હું છું, ભગવાન કહે છે. તો એવી રીતે ઘણા અલગ અલગ છંદો હોય છે. તો અનુષ્ટુપ છંદ, ગાયત્રી છંદ, આપણે ભાગવતમના જે શ્લોકો છે અમુક શ્લોકો બધા ગાયત્રી છંદમાં પણ છે, અનુષ્ટુપ છંદમાં પણ છે, ઘણા બધા અલગ અલગ છંદોમાં આપેલા છે ભાગવતમના શ્લોક. તો આ રીતે આપણે જોવાનું છે કે સંસ્કૃત, આ બધું ભગવાને સંસ્કૃત ભાષાનું વર્ણન કરેલું છે આ બધું. અને સર્વ છંદ્રોમાં હું ગાયત્રી છું, ભગવાન કે છે. તો સુપાત્ર બ્રાહ્મણો દ્વારા જે ગાયત્રી મંત્રનો પણ જાપ થાય છે ને એની પણ સર્વાધિક મહત્તા છે. ગાયત્રી મંત્રની પણ ખૂબ મહત્વપૂર્ણ છે. ગાયત્રી મંત્રનો ઉલ્લેખ પણ શ્રીમદ ભાગવતમમાં પણ કરેલો છે. એ પછી ભગવાન કે છે મહિનાઓમાં હું માર્ગશીર્ષ છું. તો માર્ગશીર્ષ મહિનામાં જેને કહેવાય ને કે ખેડૂતો હંમેશા પાકની લણણી કરે એટલે જેને કહેવાય ને કે આખો પાક તૈયાર થઈ જાય પછી એની લણણી કરવામાં આવે, લણણી એને કહેવાય. એટલે કે પાક બધો જેને કે આપણે થઈ જાય ને પૂરો, એનું જે પરિપક્વ થઈ જાય પછી એને લેવામાં આવે ને એને
આ કહેવાય એટલે માર્ગ એટલે કે માગસર મહિનામાં એ થતું હોય, તો માગસર મહિનો ભગવાનનો હંમેશા પ્રિય હોય છે. તો આ રીતે ધાન્ય બધું એકત્ર થતું હોય ને એ વખતે ખેડૂતો પણ ખુશ હોય અને બધી પ્રજા પણ ખુશ હોય કે ભાઈ આ બધું પાક જે છે બરાબર થયો ન થયો. તો એ રીતે અત્યારે આ કળિયુગમાં આ બધું થઈ રહ્યું છે, પણ એ વખતે વૈદિક કાળમાં તો એટલો સરસ પાક થતો અને બધું જેને કહેવાય ને કે બધું બરાબર રીતે થતું. પણ આ જે કળિયુગ જે છે આપણે શાસ્ત્રોના નિયમોને પાળતા નથી, એટલે આપણે આ બધું અછતનો ભોગ બનવું પડે છે. કોઈ જગ્યાએ દુષ્કાળ હોય, કોઈ જગ્યાએ ઓલી અતિવૃષ્ટિ હોય, તો બધું કેમ થઈ રહ્યું છે? ગ્લોબલ વોર્મિંગ કેમ થઈ રહ્યું છે? કે આપણે શાસ્ત્રોના નિયમોને પાળતા નથી. આપણે આ યજ્ઞો ઓછા થઈ ગયા છે. આપણે બધા ઇન્દ્રિય તૃપ્તિ કરવામાં રચ્યા રહે છે. આપણે જો લેવલ 1 માં આપણે ત્યાગ ચક્ર જોયું હતું કે આપણે ભગવાનને ભોગ કેમ ધરાવવાનો, ભોગ આપણે એટલે યજ્ઞ કેમ કરવાનો, મહામંત્રનો જપ યજ્ઞ કરવાનો ભગવાને કીધું. આ બધા યજ્ઞ કરીએ તો વરસાદ આવે તો અન્ન પાકે. આપણે બધું લેવલ 1 માં જાણી ગયા છીએ. તો આ રીતે માર્ગશીર્ષ એટલે કે માગશર મહિનો હંમેશા ભગવાનનો પ્રિય હોય છે. પછી ભગવાન કે છે વસંત ઋતુઓમાં વસંત હું છું, ભગવાન કે છે. તો વિશ્વભરમાં વસંત ઋતુ જે છે એ બધાને પસંદ હોય છે, કેમ કે આ ઋતુમાં બહુ ગરમી અને ઠંડી હોતી નથી અને વૃક્ષોમાં પણ પુષ્પોની બહાર ખીલી હોય છે. વસંત ઋતુ હંમેશા બધાને ગમતી હોય છે. અને બીજી રીતે જોઈએ ને તો વસંત ઋતુમાં પણ કૃષ્ણની લીલાઓના સંબંધમાં પણ આપણે જોઈએ ને તો અનેક ઉત્સવોની પણ ઉજવણી થતી હોય છે વસંત ઋતુમાં. તો અને આનંદદાયક એટલે સર્વ ઋતુઓમાં ભગવાન કે છે વસંત ઋતુ આનંદદાયક હોય છે, હર્ષ ઉલ્લાસ ભરી હોય છે. એટલા માટે ભગવાન કે છે ઋતુઓમાં વસંત હું છું. એ પછી ભગવાન કે છે છળ કપટ કરનારાઓમાં ધૂત છું. ક્ષેત્રામણીમાં જુગાર હું છું, એટલે કે છળ કપટ કરનારાઓમાં ધૂત એટલે જુગાર. ભગવાને આવું કેમ કહી રહ્યા છે? તો આપણે એને સમજવું જોઈએ કે ભગવાન કેમ આવું કહી રહ્યા છે. સર્વ છળ કપટમાં ધૂત જુગાર એ સર્વોપરી છે. હંમેશા બ્રહ્માંડ ભરમાં અનેક ધૂતારા હોય છે. આપણે અત્યારે પણ આપણે જોઈએ છીએ સમાજમાં ઉદાહરણો કે અનેક પ્રકારથી આ બધા જેને કહેવાય ને કે ધૂતારાઓ બધી ભોળી પ્રજાને પણ છેતરતા હોય છે. છેતરામણી છળ કપટની વૃત્તિ હંમેશા મનુષ્યમાં રહેલી હોય છે. પરંતુ કૃષ્ણ જે છે એ સામાન્ય મનુષ્ય કરતા પણ છળ કપટ કરનારા થઈ શકે છે. જો મનુષ્યને છેતરવો હોય ને, ધારે ને ભગવાન કે મનુષ્યને છેતરવો છે મારે, તો ભગવાનથી શ્રેષ્ઠ કોઈ નથી. જો આપણે હંમેશા આપણે ઇન્દ્રિય તૃપ્તિમાં ખાલી આપણે ઓનલી ઇન્દ્રિય તૃપ્તિમાં રચેલા હોઈએ અને એમાં જ રચ્યા પચ્યા રહીએ, ભગવાનની ભક્તિમય સેવા ન કરીએ, આપણા ધન સંપત્તિમાંથી ભગવાનનો ભાગ ન કાઢીએ, તો ભગવાન શું કરે? એટલે સુખ આવે ને ત્યારે હંમેશા સાવચેત રહેવાનું. શું કરે ભગવાન? ક્યારેક કૃપા કરે, સુખ આપે આપણને ભગવાન. આપણી ભક્તિની રક્ષા કરવા માટે ભગવાન સુખ આપતા હોય છે કે ભાઈ મારા બાળકોને ભક્તિનું રક્ષણ હું કરું, મારા બાળકોને બહુ આર્થિક જરૂરિયાત માટે બહુ મહેનત ન કરવી પડે ને મારી ભક્તિ કરી શકે ને મારી પાસે પાછા આવે, એના માટે ભગવાન સુખ આપે. પણ પછી બાળક શું કરે કે સુખનો દુરુપયોગ કરે અને વધારે ને વધારે સુખ ભોગવવાની ઈચ્છા થાય. આ કરી લઉં, પેલું કરી લઉં, મારી પાસે આ હોવું જોઈએ ને પેલું હોવું જોઈએ ને, કેટલી ઈચ્છાઓ ઉત્પન્ન થાય. પરંતુ જો આપણે ભક્તિ સેવા ન કરી તો પછી ભગવાન ક્યારેક એવું કરે, આપણને છેતરે કે ભગવાન કે ભાઈ હવે આને સજા કરવી પડશે. હા, તો ભગવાન વિચારે કે આને સજા કરવી પડશે એટલે પાછું દુઃખનું ચક્ર ચાલુ થાય. કાં તો પછી એક ઝાટકે છીનવી લે. આપણે નથી જોયા ઘણા એવા અબજોપતિ હોય પણ રોડ પર આવી જતા હોય છે. સમાજમાં એવા ઘણા ઉદાહરણો જોતા હોઈએ છીએ. તો ત્યાર પછી ફરીથી પાછા આપણે દુઃખી થઈએ અને ભગવાન પાસે જઈએ. એટલે જ્યારે સુખ આવે ને, સુખ શાંતિ ધન સંપત્તિ વધારે આપે ને, ત્યારે વધારે ભક્તિ કરવાની ભગવાનની. આ ખૂબ જરૂરી છે. ખૂબ સરસ ભજન મને અત્યારે એક યાદ આવ્યું આના ઉપરથી. આપણે મન બુદ્ધિ ને પ્રભુમાં જોડી ઇન્દ્રિય સંયમ રાખવું, સુખ આવે તો છકી ન જાવું, દુઃખથી ના ગભરાવું,
ગીતા વાંચું તો પ્રભુ કહેશે યો મત ભક્ત સમે પ્રિય, જીવન બદલું તો પ્રભુ કહેશે યો મત ભક્ત સમે પ્રિય. તો ખૂબ સરસ ભજન છે. ભગવાન કહે છે કે મને એવો પ્રિય ભક્ત એવો પ્રિય છે કે ભગવદ ગીતા વાંચી અને એના જીવનના રાહને એના જીવનના પાથને બદલે અને મારી પાસે આવે. તો ભગવાન અહીંયા કહી રહ્યા છે તો આપણે સુખ આવે ને ત્યારે હંમેશા સાવચેત રહેવાનું અને ચેતતા નર સદા સુખી આપણે કહીએ છીએ ને, તો સુખ આવે ત્યારે ભક્તિ વધારે કરવી જોઈએ. એ પછી ભગવાન કે છે તેજસ્વીઓમાં તેજ હું છું. ક્યાં હતા? ઓકે, 36મો શ્લોક. તેજસ્વીઓમાં તેજ હું છું, હું વિજય છું, હું સાહસ છું તથા બળવાનોનું બળ પણ હું જ છું, ભગવાન કે છે. તો ભગવાનને કોઈ છળ કપટમાં તેજમાં હરાવી શકે નહીં. વિજયમાં, સાહસમાં, બળમાં ભગવાનથી કોઈ ચડિયાતું નથી. પૃથ્વી લોકમાં પણ જ્યારે ભગવાન આ ધરાતલ પર પણ હતા ત્યારે પણ અનેક અસામાન્ય લીલાઓ કરી અને ભગવાનને કોઈ હરાવી શક્યું નહોતું. તો ભગવાન કહે છે હવે હું વૃષ્ણિવંશીઓમાં વાસુદેવ તથા પાંડવોમાં હું અર્જુન છું. તો હું વૃષ્ણિવંશીઓમાં હું વાસુદેવ છું. વૃષ્ણિવંશી એટલે કે યદુકુળ, ભગવાન યદુકુળમાં જન્મ પામેલા હતા. તો યદુવંશને પણ બીજું નામ છે, યદુવંશનું બીજું નામ છે વૃષ્ણિવંશી. એટલે ભગવાન કહે છે કે વાસુદેવ તથા પાંડવોમાં હું અર્જુન છું. તો ભગવાન છે પણ અહીંયા વાસુદેવનો ઉલ્લેખ કેમ કરવામાં આવ્યો છે? અહીંયા વાસુદેવ એટલે કે બલરામ. આપણે લીલામાં જોઈ ગયા ગઈકાલે કે વાસુદેવ પણ દેવકીના જ પુત્ર હતા અને એમને દેવકીના ગર્ભમાંથી રોહિણી માતાના ગર્ભમાં ફોર્સફુલી જેને કહેવાય ને કે ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા, એટલા માટે સંકર્ષણ કહેવાયા. એટલા માટે અહીંયા ભગવાન વાસુદેવ એટલે કે બલરામનો ઉલ્લેખ કરે છે. અહીંયા ભગવાન પાંડવોમાં હું અર્જુન છું ભગવાન કે છે. તો ભગવાનને જો ભગવદ ગીતામાં ક્યારેક ક્યારેક ધનંજય તરીકે પણ ભગવાનને અર્જુનજીને ધનંજય પણ કયા છે ભગવાને. તો કેમ કે જ્યારે યુધિષ્ઠિર યજ્ઞો કરતા, અશ્વમેઘ યજ્ઞ કરાવે યુધિષ્ઠિરજીએ, ઘણા બધા યજ્ઞો એ વખતે એ કાળમાં વૈદિક કાળમાં થતા. તો જ્યારે પણ ધનની જરૂર પડતી ત્યારે અર્જુનજી દ્વારા એ પૂરું થતું હતું. તો ભગવાન કે છે પાંડવોમાં હું અર્જુન છું અને અનેક જન્મો પણ ભગવાનની સાથે અર્જુનજીએ લીધેલા છે. અર્જુન જે છે એ ભગવાનના શાશ્વત ભક્ત છે, એટર્નલ ભક્ત છે ભગવાનના, અને હંમેશા ભગવાનની સાથે હોય છે અર્જુનજી. પણ એ અર્જુનજીને યાદ હોતું નથી કે મારા ભગવાન સાથે આટલા જન્મો થઈ ચુક્યા છે, પણ એ ભગવાનને યાદ છે. જ્યારે ભગવાન કહે છે ને કે મેં આ ભગવદ ગીતાનું જ્ઞાન સૂર્યને પણ આપેલું હતું, ત્યારે અર્જુનજી કહે છે કે હું કેવી રીતે માનું કે તમે આ પહેલા ભગવાન આ સૂર્યદેવને જ્ઞાન આપેલું હતું. ત્યારે ભગવાન એમને આન્સર જવાબ આપે છે કે એ તને યાદ નથી પણ મને બધું યાદ છે. તો ભગવાન કહે છે હું સર્વ મુનિઓમાં વ્યાસ છું તથા મહાન વિચારકોમાં ઉષ્ણા એટલે કે શુક્રાચાર્ય છું. તો ભગવાન કહે છે કે વૈદિક જ્ઞાનના જાણકાર વિદ્વાનોમાં આપણે જોઈ ગયા કે વ્યાસ જે છે, વ્યાસ મુનિ એ સર્વોપરી છે. અને કારણ કે તેમને કલયુગમાં લોકોને સમજાય એ માટે જ્ઞાનને અનેક રીતે રજૂ કર્યું. વેદો, પુરાણો, ઉપનિષદો બધા જેને કહેવાય ને કે ભાગવતમની પણ રચના કરી એ આપણે જોઈ ગયા છીએ. એટલે ભગવાન કહે છે કે વ્યાસ મુનિ જે છે ભગવાનના સત્યાવેશ અવતાર છે. એ પછી ભગવાન કહે છે મહાન વિચારકોમાં ઉષ્ણા એટલે કે શુક્રાચાર્ય હું છું. હવે ભગવાને આવું મહાન વિચારકો એટલે કે આ જે વિચારકો એટલે કે તત્વજ્ઞાન જેનું જે જ્ઞાન આપતા હોય ને એને વિચારકો. કવિ કહેવાય. કવિ એટલે કે જે કોઈ મનુષ્ય કોઈ સબ્જેક્ટનો ઊંડાણપૂર્વક અભ્યાસ કરવામાં સમર્થ હોય, શક્તિવાળો હોય, એટલે કે કેપેબલ હોય. કોઈ પણ એક સબ્જેક્ટને ઉપાડી લઈએ અને એને આપણે ભણી અને પછી એ જ્ઞાનને આપણો અભ્યાસ કરીએ અને પછી એ જ્ઞાનને આપણે કોઈને કહેવા માટે સમર્થ થઈએ ત્યારે એને કવિ કહેવાય. એ કેપેબલ જે કેપેબિલિટી છે એને કવિ એટલે એ કવિ કહેવાય. તો એવા વિચારકોમાં એટલે કે આવા કવિઓમાં શુક્રાચાર્ય જે છે અતિશય બુદ્ધિમાન અને દૂરંદેશી હતા અને એ રાજનીતિજ્ઞ હતા. એટલે તેઓ પણ કૃષ્ણનું પ્રતિનિધિત્વ કરે છે. આપણે શુક્રાચાર્યનું પણ ભાગવતમમાં ખૂબ સરસ બધું વર્ણન આવશે. આપણે બધા લગભગ આપણા આ ક્લાસમાંથી પણ બધા લગભગ ભાગવતમના ક્લાસમાં જોડાય છે રોજ.
એ પછી ભગવાન કે છે અરાજકતાનું દમન કરનારા સર્વ સાધનોમાં હું દંડ છું, તો ન્યાયપૂર્વક સજા થવી જોઈએ, સજાઓમાં ન્યાય દંડ હું છું, ભગવાન કે છે. પછી ભગવાન કે છે વિજયની ઈચ્છા ધરાવનારામાં હું નૈતિકતા છું. જો હંમેશા જેને ભગવાન કે છે ને કે કોઈ પણ ક્ષેત્રમાં કે કોઈ પણ કાર્યમાં હંમેશા વિજય, અને વિજય કોને મળે? કે જે ઈમાનદારી નીતિથી કામ કરતું હોય એને હંમેશા વિજય મળે. તો ભગવાન શું કે છે કે સત્યથી કામ કરનારાઓને જ વિજય મળે છે. તો એ નીતિ અને સત્ય હું છું, ભગવાન કે છે. તો હંમેશા ખોટું કામ કરીએ ને, અને ખોટા કાવા દાવાઓમાં આપણે જો કરીએ, હંમેશા આપણું ધન પણ છે ને ઈમાનદારીથી આવવું જોઈએ, નીતિથી આવવું જોઈએ. નહીં તો એ ક્યાંક નું ક્યાંક એટલું બધું જેને કહેવાય ને કે ખોટા માર્ગમાં વપરાય અને એ બધું. એટલે આ બધા કાવા દાવાઓમાં પડવાનું જ નહીં. ભગવાન પ્રકૃતિના કાયદાઓ જે છે ને એ ખૂબ કડક છે, અને એ આપણે સમજતા નથી, એટલે આપણે દુઃખી થઈએ છીએ. તો આ બધું ખૂબ જરૂરી છે સમજવું. ભગવાન અહીંયા પોતે કહી રહ્યા છે કે કોઈ પણ ક્ષેત્રમાં કે કાર્યમાં હંમેશા વિજય ઈમાનદારી અને નીતિથી અને સત્યથી કામ કરનારાઓનો જ થાય છે, અને એ નીતિ અને સત્ય હું છું, ભગવાન કે છે. એ પછી ભગવાન કે છે કે રહસ્યોમાં હું મૌન છું. તો ભગવાન કે છે એટલે મૌન, આપણે ઘણી વાર કોઈ જગ્યાએ જઈએ, ફેમિલીમાં, મિત્રોમાં બધે જઈએ, તો અમુક પરિસ્થિતિઓમાં મૌન પણ સાચવવું જોઈએ. અમુક એવી પરિસ્થિતિઓમાં મૌન પણ સેવવું જોઈએ. ઓલું બધું અને પ્રભુપાદ તો એટલું બધું લખે છે ને કે ભાઈ દેડકાની જેમ ડ્રાઉ પણ ન કરવું જોઈએ. જો ખૂબ સરસ. ઘણીવાર આપણને છે ને એમ લાગે કે આ પ્રભુપાદ આવું કેમ બોલી રહ્યા છે, આવું કેમ કહી રહ્યા છે. ઘણીવાર આપણને એવું લાગે, પણ એ સાચું છે. એકચ્યુઅલી આપણને ઘણીવાર સત્ય કડવું લાગતું હોય છે. તો આધ્યાત્મિકતામાં પણ શ્રવણ, મનન, ધ્યાનની ગૂઢ ક્રિયાઓમાં પણ મૌનનું પણ ખૂબ મહત્વ છે. મૌન દ્વારા મનુષ્ય ઝડપી પ્રગતિ કરી શકે છે. એ પછી ભગવાન કે છે જ્ઞાનીઓમાં હું જ્ઞાન છું. તો આપણે જોઈ ગયા ઈશ્વરની પરાશક્તિ, અપરાશક્તિ વચ્ચેનો ભેદ, પછી શરીર અને આત્મા વચ્ચેનું જ્ઞાન, આ બધું જે છે એ જ્ઞાન છે. અને આ ભગવાન કે છે કે એટલે ભગવાનની આ દિવ્ય પ્રકૃતિને જાણવી, ભગવાનના ભાવને જાણવો, અને આ ભગવાનના મૂળ સ્તોત્ર ભગવાન છે એવું જાણવું, આ બધું જ્ઞાન છે. અને ભગવાન કે છે કે જ્ઞાન હું છું. તો જ્ઞાન કોની પાસેથી આવેલું છે? બધું ભગવાન પાસેથી આવેલું છે. અને અત્યારે આપણે આ જ્ઞાનની અત્યારે ચર્ચા કરી રહ્યા છીએ. તો આ બધા એકચ્યુઅલી આ કોષ્ટક દ્વારા અહીંયા સમજાવેલું છે, આપણે શ્લોક દ્વારા બધું સમજ્યા. તો હવે ભગવાન 39માં શ્લોકમાં કહે છે કે વળી હે અર્જુન, હું સર્વ અસ્તિત્વનો જનક બીજ છું. સ્થાવર કે જંગમ એવો કોઈ જીવ નથી જે મારા વિના અસ્તિત્વ ધરાવી શકે નહીં. દરેક વસ્તુનું કારણ હોય છે. આપણને જે પણ એક્ઝિસ્ટન્સ દેખાય છે એ બધું ભગવાન કહે છે કે સર્વ અસ્તિત્વનું જનક બીજ હું છું. ભગવાન કહે છે કોઈ પણ વસ્તુ મારા વિના ઉદ્ભવી શકે નહીં. એટલા માટે ભગવાનને સર્વશક્તિમાન કયા છે. અને શક્તિ હંમેશા શક્તિમાનને આધાર રાખે છે. તો ભગવાન કહે છે હે વીર પરંતપ, મારી દૈવી વિભૂતિઓનો અંત નથી. મેં તને જે બધું કહ્યું તે તો મારી અનંત વિભૂતિઓનો એક સંકેત માત્ર છે. જો ભગવાને આટલું બધું કહી દીધું, આપણે આટલું બધું સમજ્યા, અને ભગવાન કહે છે ખાલી આ તો માત્ર ટ્રેલર છે, પિક્ચર તો અભી બાકી હે મેરે દોસ્તો, એવું ભગવાન અહીંયા કહી રહ્યા છે. જો કેટલું બધું આપણે જાણ્યું ને તે છતાં બી અહીંયા ભગવાન તો શું કહી રહ્યા છે કે મારી દૈવી વિભૂતિઓનો અંત નથી, આ તો ખાલી મારી એક સંકેત માત્ર છે. તો ભગવાને અર્જુનજી ઉપર કૃપા કરી અને એમની જિજ્ઞાસાને સંતોષવા ખાતર થોડાક ઉદાહરણો આપ્યા. ભગવાને અહીંયા ભગવદ્ ગીતામાં બે બાજુ સેના ઉભેલી છે, વચ્ચે 45 મિનિટમાં ભગવદ્ ગીતા કહેવાય છે. તો ત્યારે ભગવાને વિચાર્યું હશે કે ભાઈ હજી તો યુદ્ધ લડવાનું બાકી છે. અર્જુનને જો હું બધું કહેવા રહીશ તો આ બધું યુદ્ધ ક્યારે લડશે અર્જુનજી? ને પણ પાછું ભગવાન તો કહે છે કે આ ખાલી સંકેત માત્ર આપ્યો. તો આપણે તો હજી કેટલું જાણવાનું બાકી છે કે અપાર વિભૂતિઓ કઈ હશે ભગવાને, ને કેટલું બધું હશે વેદોમાં અને ઉપનિષદોમાં ને બધું આપેલું છે. પણ આપણે આ બધું અત્યારે વાંચવાનો પણ ક્યાં ટાઈમ છે હોય છે આટલું બધું. ભગવદ્ ગીતા અને ભાગવતમને ખાલી સમજવામાં પણ જીવન ઓછા પડે છે. એ પછી ભગવાન કહે છે તું જાણી લે કે સમગ્ર ઐશ્વર્ય, સૌંદર્ય તથા તેજસ્વી સર્જનો મારા તેજના એક સ્ફુલ્લિંગ માત્રમાંથી ઉદ્ભવે છે. ભગવાન કહે છે
એટલે કોઈ પણ તેજસ્વી કે સુંદર અસ્તિત્વને કૃષ્ણના ઐશ્વર્યના માત્ર અંશ રૂપે જ જાણવું જોઈએ. આપણે ઓલી દિવાશ્રીનું આપણે કેવું દીવો પ્રગટાવવા માટે એક દિવાશ્રીને પ્રગટાવીએ ને અને કેવું સ્ફુલ્લિંગ થાય. અત્યારે તો જો કે દિવાશ્રીનો યુઝ પણ કોઈ કરતા નથી, લાઇટર આવી ગયા, પણ લાઇટરમાં એ પણ સ્પાર્ક થતો હોય છે. તો ભગવાન શું કે છે, એવો સ્પાર્ક, ખાલી સ્પાર્ક માંથી જ બધું ઉદ્ભવેલું છે. કેવું બધું ભગવાને, હા, કેટલું બધું અદ્ભુત ભગવાનની રચના છે. તો બધા આ જો બાજુમાં ચિત્ર છે, બધા દેવી દેવતાઓ, ઋષિઓ, મહાત્માઓ ભગવાનના ચરણ કમળનું ધ્યાન કરતા હોય છે. તો ભગવાનને પણ થયું કે આ બધા ભક્તોને, મારા ભક્તોને મારા ચરણ કમળમાં કયો વળી આનંદ આવે છે. એટલા માટે ભગવાને અંગૂઠો, જેને કહેવાય ને કે મોંમાં લે છે. કોઈને ખબર છે આના માટે પણ ભજન છે એક, કયું છે ખબર છે? ઓકે. વટસ્ય પત્રસ્ય પુટે શયાનમ બાલમ મુકુંદમ મનસા સ્મરામી. હે શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવાય. કરારવિંદેન પદારવિંદમ મુખારવિંદમ વિનવેશયંતમ. ખૂબ સરસ આખી રચના છે. તો હંમેશા આપણે ભગવાનના મંદિરે પણ જઈએ ને દર્શન કરવા, તો ભગવાનના ચરણ કમળથી સ્ટાર્ટ કરવા જોઈએ. ભગવાનના દર્શન નીચેથી પછી ઉપર ઉપર ધીરે ધીરે આવી અને આપણી આંખોને એવી રીતે જેને કહેવાય ને કે નજર કેળવવાની, કે નીચે પહેલા આપણે ચરણ કમળના દર્શન કરીએ ભગવાનના, અને પછી એમની ઉપર એમની વિભૂતિઓને અને એમના સ્વરૂપને જોવાનું. ખૂબ સુંદર. આપણે ઇસ્કોનના મંદિરમાં જઈએ ને તો એટલા બધા વૈભવશાળી ને એટલો બધો મનોહર રૂપ હોય ને, આપણને એમ થાય કે આપણે જોતા જ રહીએ, હંમેશા ઊભા જ રહીએ એમની સામે. 42મા શ્લોકમાં ભગવાન કે છે, હે અર્જુન, આ સર્વ વિગતવાર જ્ઞાનની શી જરૂર છે? હું તો મારા એક અંશ માત્રથી આ સમગ્ર બ્રહ્માંડને વ્યાપી ને તેને ધારણ કરું છું. જો અહીંયા તો ભગવાન કે છે આટલું બધું જણાવી દીધું, અને પછી ભગવાન કે છે કે ખાલી હું, ભગવાનને હવે ઘણીવાર આપણને વિચાર આવે કે આટલું બધું ભગવાન કરે છે તો એમને શું મહેનત નહીં પડતી હોય? ઘણીવાર આપણને વિચાર આવે કે આ આટલું બધું કરવામાં ભગવાનને શું મહેનત, ભગવાન થાકી નહીં જતા હોય? પણ ભગવાન કે છે કે આ તો ખાલી મારા એક અંશ માત્રથી આ સમગ્ર બ્રહ્માંડને વ્યાપીને તેને ધારણ કરું છું. બોલો, ભગવાન તો કેટલું, આપણી આ બધું વિચાર શક્તિની બહારની વસ્તુ છે આ બધું. આપણે ઘણા એવા લોકો જોયા છે કે ઘણાનું મોટું કામ ચાલતું હોય, બિઝનેસ ચાલતો હોય, તો મોટા બિઝનેસમેનો કે બધા હોય એ કેવું પોતાના હાથ નીચે મેઇન બોસ હોય એ ઓફિસમાં બેઠા હોય અથવા તો ક્યાંક બહાર પણ ગયા હોય, તો કેવા એમના હાથ નીચેના જે બધા માણસો હોય તો એ બધું કેવું એમનું કામ બધું એવી રીતે મેનેજમેન્ટ કરેલું હોય કે બધું ચાલતું જ હોય, ચાલતું રહે, એફર્ટલેસ ચાલતું હોય પાછું. તો ભગવાન કે છે કે મારે આવી કોઈ મહેનત કરવી પડતી નથી. આપણે તો જોને કહેવાય ને કે આપણે તો ઘણીવાર કામ કરીએ તો એમાં તો ભૂલોય કરીએ, અને પાછું હું તો નવરી જ નથી પડતી. ભાઈઓ ઓફિસમાં કે ફેક્ટરી કે કારખાનાઓ ચાલતું હોય કે કઈ એવા જોબ કરતા હોય તો કે ભાઈ હું તો નવરો જ નથી પડતો. પણ ભગવાનને આવ્યું, ભગવાન એફર્ટલેસ બધું કરે છે. તો આવે, અને ભગવાન શું કે છે કે અંશ થકી હું બ્રહ્માંડને ધારણ કરી શકું છું. ભગવાન કેટલા મહાન છે. આપણે જોયું, આપણે આ વિભૂતિઓનું ઐશ્વર્ય ભગવાનનું જાણ્યું, તો ભગવાનની આપણે આવી મહાનતાને, ભગવાનના ઐશ્વર્યોને તથા તેમની શક્તિઓના વિસ્તારનો અભ્યાસ સારી રીતે કરીએ તો આપણે પણ કૃષ્ણની સ્થિતિને સમજી શકીએ છીએ. કૃષ્ણની આવી સ્થિતિને જો આપણે સમજી શક્યા અને સમજી ગયા તો ભગવાનમાં આપણે મનને વધારે એકાગ્ર કરી શકીશું. તો આ અધ્યાય જે છે આજે અહીંયા પૂર્ણ થાય છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ, શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ બધાને. હરે કૃષ્ણ.